नमो धृतरागाय, नमो विधितरागाय, नमो अरिहंतानम्, नमो अरिहंतानम्, नमो सिद्धानम्, नमो सिद्धानम्, नमो आयरियानम्, नमो आयरियानम्, नमो वत्सायानम्, नमो वत्सायानम्, नमो लोए सब साहुनम्, ऐसो पंच नमकारो, सब पापणासनो, मंगलानंच सब्बे सिम, परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद। प्रत्यक्ष दादा भगवान ने साक्षी है, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। विराट शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भर ना संत पुरुषों नु योग बल, जगत भर ना सत पुरुषों नु योग बल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल, समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो, अने कल्याण करवानु निमित्त बनवानी अम सौ महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो। जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो, जगत ना सर्व जीवो समाधान ने पामो, जगत ना सर्व जीवो मोक्ष ने पामो, जगत कल्याण हो, जगत कल्याण हो, जगत कल्याण हो, निज स्वभाव से सदगुरु, अगुरु लघु सर्वज्ञ है, अगुरु लघु सर्वज्ञ है।
सूक्ष्म तम सिद्ध परम गुरु सत्यम निश्चयवन्तः तैत्रिश कोटि विश्वहितार्थे स्वागतम् जगकल्याणकयाग्नमे मंगलमय द्यो आसितम् सिद्ध स्वरूपी मूर्तमो गलती भूल को माफ दो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिप्रोदि द्यो जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अंबे मा हे श्री भद्रकाली मा अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीवने किंचित मात्र पण दुख न थाय देवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद स्वामी जी बता तरफ की जय सच्चिदानंद भारत वर्ष ना इतिहास नी अंदर अनेक वर्षों बाद विश्व नी अंदर बंधायेला जीवों ने मुक्ति माटेनुं सु कारण हतुं
અને એ કારણને કઈ રીતે આઈડેન્ટિફાય કરવું, ઓળખવું, એ અનેક વર્ષોથી ભારત વર્ષની અંદર એક રહસ્ય બની ગયું. અને રહસ્ય આ આધ્યાત્મ વિજ્ઞાન દ્વારા ખુલ્લું થયું. રહસ્ય એ છે કે અનાદિકાળથી કેટલાય અવતારોથી અનેક ધર્મોમાં ફર્યા અને દરેક ધર્મની અંદર આપણે ધાર્મિક અજ્ઞાનતાને અજ્ઞાનતા માની, ધાર્મિક ક્રિયાઓ ન કરવાને અજ્ઞાનતા માની, પાપ કરવું એને અજ્ઞાનતા માની, ભગવાનને માનવું ન માનવું એને આપણે અજ્ઞાનતા માની અથવા મનાવડાવી સમાજમાં, એક ધર્મ સાચો ને બીજા ધર્મ ખોટો એને આપણે અજ્ઞાનતા માની, હું આત્મા છું એવું નથી ઓળખતા એને આપણે અજ્ઞાનતા માની, આવા અજ્ઞાન મારવા માટેના અનેક અનેક પ્રકારના અલગ અલગ વ્યૂ પોઈન્ટ ને આધારે જગતના લોકો આ અજ્ઞાનને આધારે આપણી મુક્તિ અટકી છે, મોક્ષ અટક્યો છે, અથવા તો શાશ્વત સુખની અનુભૂતિ નથી થતી એવું માનવામાં આવ્યું, મનાવડાવવામાં આવ્યું અને પુસ્તકોમાં છાપવામાં પણ આવ્યું. પરંતુ ભારત વર્ષના ઇતિહાસની અંદર ઘણા વર્ષો પછી આ વિજ્ઞાન ખુલ્લું થાય છે કે અજ્ઞાન શેનું છે. અજ્ઞાન હું રામકૃષ્ણ મહાવીર નથી માનતો એ અજ્ઞાન છે, હું આત્માને નથી ઓળખતો એ અજ્ઞાન છે, હું ધાર્મિક ક્રિયાઓ નથી કરતો એ અજ્ઞાન છે, હું પાપ કરું છું પુણ્ય નથી કરતો એ અજ્ઞાન છે, હું કોઈને નથી અનુસરતો ગુરુને એ અજ્ઞાન છે. અજ્ઞાન શું છે એનું રહસ્ય આ આધ્યાત્મ વિજ્ઞાનમાં ખુલ્લું થયું કે અજ્ઞાન એ આ જગતનું સનાતન સત્ય નથી જાણતો એ અજ્ઞાન છે. અને એ અજ્ઞાનની અંદર સનાતન સત્ય શું છે તો કે આ દુનિયામાં કુદરત જેને કહીએ છે ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા છ તત્વોને તત્વ સ્વરૂપે, એના ગુણધર્મ સ્વરૂપે, એના રોલ સ્વરૂપે નથી જાણતા એ અજ્ઞાન છે. કુદરતનો કાનૂન યુનિવર્સલ ટ્રુથ લો ને નથી જાણતા એ અજ્ઞાન છે. અને એના દ્વારા ઉભી થતી અવસ્થાઓને તમે કુદરતી રચના તરીકે નથી જોતા એ અજ્ઞાન છે. આ અજ્ઞાનને કારણે જ માલિકી ભાવ, કરતા ભાવ ઉત્પન્ન થાય છે, રાગ દ્વેષ થાય છે, ક્રોધ માન માયા લોભ નામના કસાયો થાય છે, આઠ પ્રકારના કર્મો બંધાય છે, ઘાતી અને અઘાતી, અને જીવ જન્મ મરણના ચક્કરમાં અનંત અવતારથી ભટકે છે. હવે ભટકવાનું કારણ આ જગતનું સનાતન સત્ય નથી જાણતો, નથી રિયલાઈઝ કરતો તે છે. રામકૃષ્ણ મહાવીરને નથી માનતો તે અજ્ઞાન નથી, ધાર્મિક ક્રિયા નથી કરતો તે અજ્ઞાન નથી, કોઈ ગુરુને ભગવાનને કે કોઈ ક્રિયાકાંડને ફોલો નથી કરતો તે અજ્ઞાન નથી, સનાતન સત્ય નથી જાણતો તે અજ્ઞાન છે. અને સનાતન સત્ય એ કુદરત, કુદરતનો કાનૂન અને કુદરતી રચના છે. આવી રીતે ભારત વર્ષમાં ઘણા વર્ષો પછી આ વાતનું રહસ્ય ખુલ્લું થાય છે કે અજ્ઞાન આજ છે, બીજું કોઈ અજ્ઞાન નથી. અને એ જો અજ્ઞાનનો તમારી દ્રષ્ટિમાંથી નાશ થઈ જાય, એટલે કે આ જગત સંપૂર્ણપણે છ તત્વોથી ચાલે છે એ અનુભવમાં આવે, કુદરતી કાનૂનથી જ ચાલે છે એ પણ અનુભવમાં આવે, અને આ જે અવસ્થાઓ દેખાય છે પાંચ ઇન્દ્રિયોથી અનુભવાય છે એ બધી કુદરતી જ રચના છે, તો પછી રાગ દ્વેષ થવાનું, માલિકી ભાવ, કરતા ભાવ થવાનું કોઈ કારણ જ રહેતું નથી. પછી કોઈ પણ ધર્મની આરાધના કરવી કે ના કરવી
એ તો ઉદય કર્મમાં ગયું, એને પુરુષાર્થ સાથે કોઈ લેવા દેવા નથી. આવી રીતે આ અજ્ઞાન જાય સંપૂર્ણ તમારી દ્રષ્ટિમાંથી અનુભવ રૂપે, એનું નામ જ કેવળ દર્શન. અને એ જ કેવળ દર્શન થી કેવળ જ્ઞાન નું બીજ પડે છે, અને એ જ બીજ નું ફળ કુદરત નેક્સ્ટ બર્થમાં આપે છે. આમાં કોઈ જગ્યાએ ફોર્મેટ નો સબ્જેક્ટ મોક્ષે જવા માટે વચ્ચે આવતો નથી. આવું સાદું સીધું સિમ્પલ આ વિજ્ઞાન છે. જે જે અનુભવી પુરુષોએ આ વિજ્ઞાન અનુભવ્યું, એ અનુભવી પુરુષોએ તો સ્પષ્ટ કીધું છે કે મોક્ષનો માર્ગ સહજ છે, સરળ છે, સુગમ છે, પણ એનો દાતા દુર્લભ છે. જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું તો મોક્ષ તો ખીચડી બનાવવા કરતા પણ સહેલો છે, પણ એને એક્સપ્લેન કરનારો અનુભવી પુરુષ એ દુર્લભ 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 છે. અને માટે આ વિજ્ઞાન આ જગતમાં અસ્તિત્વ ધરાવતું હોવા છતાં પણ આમ જનતા માટે આવરાયેલું હતું, એ આમ જનતા માટે આજે ખુલ્લું થયું છે. આપણા બધાના સંયુક્ત પ્રયાસે, સંયુક્ત નિમિત્તે આખું આ વિજ્ઞાન સ્વરૂપે વિશ્વ માટે ખુલ્લું થયું છે. અને આપણે ઈચ્છીએ કે જગતના તમામ વિચારકો, થિંકરો, ઇન્ટરેસ્ટેડ માણસો, ડેવલપ થયેલા માણસો, મુક્તિના માર્ગે આગળ વધનારા પ્રત્યેક જીવો, તમામ વ્યક્તિઓ આ વિજ્ઞાનને એન કેન પ્રકારે સમજે, ઉપયોગ કરે, અનુભવ કરે, પોતે મુક્તિના માર્ગમાં આગળ વધે, અને પોતે જે અનુભવ કરે છે એ પોતે પોતાની ભાષામાં અનુભવ તરીકે શેર કરે. આ જ આપણો ભાવ છે. અને તમારા બધા માટે પણ મારી આ જ પ્રાર્થના છે કે આવું અદ્ભુત વિજ્ઞાન તમે પણ ખૂબ સુંદર રીતે અનુભવ કરો, અને ફૂલ આત્મવિશ્વાસ સાથે, સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે જગતના લોકોને ઉલ્લાસ અને આનંદ પૂર્વક કહો. મને કહેવાનો આનંદ છે, સામે વાળો સ્વીકારે કે ના સ્વીકારે એ મારે નથી જોવાનું. એવી રીતે આનંદ પૂર્વક આ વિજ્ઞાનને વહેતારો, વિજ્ઞાનને વહેતારો, અને પોતાનું અંદર વિજ્ઞાન દ્રષ્ટિને પાકી કરતા રહો. અને એનો આનંદ એ છે કે કેટલી વ્યક્તિઓને આમે વિજ્ઞાન સમજાવવા પ્રયત્ન કર્યો, બસ એનો મને આનંદ છે. એને સ્વીકાર્યું કે ના સ્વીકાર્યું એ મારે નથી જોવું, પણ મેં પુરુષાર્થ કરીને ના ઉપયોગમાં રહ્યો, અને બીજાને સમજાવવામાં કરીને પણ ઉપયોગમાં રહ્યો, એનો મને આનંદ છે. તો આવો આપણે સૌ આજ આધ્યાત્મ વિજ્ઞાનને વિજ્ઞાન સ્વરૂપે, યથાર્થ રીતે, સિદ્ધાંત રૂપે સમજવા પ્રયત્ન કરીએ, ને આપણી દ્રષ્ટિ પરિપૂર્ણ બનાવીએ. એ જ આપ સર્વને મારી શુભકામના. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. સ્વામીજી, મારો ક્વેશ્ચન આને રિલેટેડ જ છે. આપે જે શરૂઆત કરી કે કુદરત, તો ક્વેશ્ચન એમ થાય છે સ્વામીજી કે કુદરતમાં જે આપણે છ તત્વોની જે વાતો કરીએ છીએ એ સટલ લેવલ આપણે કહીએ છીએ, અને સટલેસ્ટ લેવલ એને કહી શકાય, સૂક્ષ્મ લેવલ આપણે કહી શકીએ. તો આપણે એમ કહી શકીએ કે આપણે આ પાંચ ઇન્દ્રિયથી જે બધું, એટલે આપણો આપણે 14 લોક છે અહીંયા, તે છે, પછી નર્ક લોક છે, પછી દેવગતિ છે, પછી નિગોજ છે, અને આ જે સિદ્ધ ક્ષેત્ર તો એની બહાર જ છે ને સ્વામીજી. હા, તો એ સિવાયનું આ બધું છે એ પણ કુદરતમાં એનો સમાવેશ થઈ જાય સ્વામીજી? હા, એટલે લોકો નો સમાવેશ થાય, નિગોદ અને સિદ્ધ ક્ષેત્ર બે નો સમાવેશ ના થાય. નિગોદ નો ના થાય અને સિદ્ધ ક્ષેત્ર નો ના થાય. આ જે છ તત્વો છે ને, એ 14 રાજલોક, 14 રાજલોક એટલે 6 દેવલોક, 7 નરકલોક અને 1 મધ્યલોક જે આપણે રહીએ છીએ. 6, 7, 13, 1, 14 એનું 14 રાજલોક કહેવાય. એ જૈનિઝમમાં છે, હિન્દુમાં એને 3 લોક કહે છે,
મધ્યલોક ઉજ્જવલોક ને અધોલોક બરાબર છે આ ત્રણ લોકની અંદર કે 14 લોકની અંદર કે સમગ્ર લોકની અંદર આ કુદરત લાગુ પડે છે હા હા બરાબર છે સ્વામીજી અને સ્વામીજી બીજો ક્વેશ્ચન એમ હતો કે જે આપણને ફળ સ્વરૂપે આપણે જે ભોગવીએ છે આજે બરાબર છે એ આપણે કુદરતી કાનૂન ડિસાઈડ કરે છે જે કુદરતી રચના થાય છે એને એ બરાબર છે સ્વામીજી કુદરતી કાનૂન એ તમારા કર્મનું શું ફળ આપવું અને એના માટે શું સંજોગો આપવા એ નક્કી કુદરત કરે છે કારણ કે સંજોગ કુદરત જ આપે છે આપણને તો ખબર નથી કે આપણા કર્મનું કયું ફળ કેવું ફળ કઈ રીતે ફળ વી આર ધ સફરર વી આર નોટ ક્રિએટર ઓફ ધ સર્કમસ્ટન્સીસ હા હા એ બરાબર છે એ ફળ આપણને કુદરત દ્વારા મળે છે સ્વામીજી પણ આપણી જે કુદરતી રચના બને જે છે જે બને છે તે કુદરતના કાનૂનના હિસાબે બને છે ને આપણી જે રચના બને છે કુદરતી રચના બને છે તે એટલે તમે કુદરતી કહે છે કુદરતી મતલબ જ કુદરત બનાવી છે તે હા એ બરાબર છે હા તો એક સિદ્ધાંત કે આપણે પ્રિન્સિપલલી મને સમજવું છે સ્વામીજી કે આપણે આપણે કુદરતનો કાનૂન તો બધે જ છે એનાથી જ બધું આ ચાલી રહ્યું છે જે રિઝલ્ટ સ્વરૂપે જે આવે છે બધું કુદરતના કાનૂનથી રિઝલ્ટ આપણને મળે છે સ્વામીજી તો પછી મારો ક્વેશ્ચન એમ છે કે બે ગતિઓ એવી છે કે જેમાં ફક્ત આપણે આપણા પોતાના ત્રણ ગતિઓ સોરી એક આપણે આપણે આમાં બી તિર્યંશમાં કે આપણે જાનવરમાં બી ફરી જઈએ તે કર્મનો આપણે એ નિકાલ કરવા માટે જવું પડે એક નર્ક ગતિમાં જવું પડે ને બીજું આપણે દેવ ગતિમાં જવું પડે એમાં ફક્ત આપણે નિકાલ એટલે ડિસ્ચાર્જ કરવા માટે જ જઈએ છીએ એમાં નો ચાર્જિંગ કઈ ચાર્જિંગ નથી સ્વામીજી બરાબર તો હવે એ જો ત્યાં કુદરતનો કાનૂન લાગુ પડતો હોય તો એમ સમજાય છે સ્વામીજી કે આ બધા જેને કહેવાય ને કે આ બધાના જે રિઝલ્ટ આપવા માટે કુદરતના કાનૂનને લઈને આ બધા જે છે બધા છે અત્યારના અથવા તો બટ નેચરલ છે આ બધી વસ્તુઓ બરાબર તો કેવી રીતના છે સ્વામીજી કારણ કે ત્યાં તો આપણે પેલું એ ના લાગે ને ત્યાં તો આપણે ફક્ત ડિસ્ચાર્જ માટે જાય છે ને સ્વામીજી એ ગતિઓમાં ત્યાં ચાર્જિંગ પોઈન્ટ તો છે જ નહીં તો નહીં તમારો પ્રશ્ન શું છે એમ ધારો કે ચાર્જિંગ એટલે મારો અહીંયા છે અને ત્યાં નથી તો પ્રશ્ન એમ છે સ્વામીજી ત્યાં નથી એ પ્રશ્ન છે અહીંયા છે પ્રશ્ન શું છે એમ મારો પ્રશ્ન એમ છે સ્વામીજી કે કુદરતનો કાનૂન બધે લાગુ પડે છે પણ આ ડિસ્ચાર્જ ફોર્મ જે છે ત્યાં કુદરતનો કાનૂન તો આપણે ન કહી શકીએ ને કુદરતના કાનૂનને લઈને આ આપણે કુદરતી રચના બની છે ને એ લોકોની હા હા એટલે ત્યાં પણ કુદરતી કાનૂનને લઈને કુદરતી રચના બની છે અહીંયા પણ કુદરતી કાનૂન લઈને કુદરતી રચના બની છે તો હવે ક્વેશ્ચન ક્યાં છે નહીં એટલે મારો ક્વેશ્ચન એમ જ છે સ્વામીજી કે એ ત્યાં તો ડિસ્ચાર્જ છે તો પછી ત્યાં આપણે ડિસ્ચાર્જમાં પણ લાગુ પડે છે ડિસ્ચાર્જમાં પણ કાનૂન તો કુદરતનો ને ડિસ્ચાર્જમાં કાનૂન કુદરતનો છે પણ એ તો ડિસ્ચાર્જમાં એક મિનિટ આપણા ડિસ્ચાર્જમાં કુદરતનો કાનૂન અને બાકીની ત્રણેય ગતિમાં કુદરતનો કાનૂન ડિસ્ચાર્જમાં તો ક્વેશ્ચન ક્યાં છે એમ કહું છું કુદરતનો કાનૂન તો છે જ રિઝલ્ટ સ્વરૂપે આપણે જે મળે છે કુદરતી રચના એ કુદરતના કાનૂનના બેસિસ બરાબર પછી બરાબર છે ને એમ જ છે એટલે પછી હા એટલે કુદરતનો કાનૂન એ સચ કારણ કે આ ડિસ્ચાર્જમાં જ આ લોકો અહીંયા જતા હોય નર્કમાં ને દેવગતિમાં જતા હોય તો એ ખબર છે કે આ કેવી રીતના એનું રિઝલ્ટ કેવી રીતના આવે તો કુદરતના કાનૂન હિસાબે આનું રિઝલ્ટ આવ્યું છે એ બરાબર છે પણ હવે એ જે જીવ ત્યાં છે કે નર્કમાં છે કે પછી દેવગતિમાં છે એના પર કુદરતનો કાનૂન એ જયારે ભોગવતો હોય ત્યારે તો કેવી રીતના લાગુ પડે સ્વામીજી કુદરતનો કાનૂન કર્મ ભોગવવામાં જ લાગુ પડે છે કર્મ બાંધવામાં લાગુ નથી પડતો કર્મ ભોગવવામાં લાગુ પડે છે કર્મ બાંધવામાં નથી લાગુ પડતો નહીં બાંધવામાં તમારી સ્વતંત્રતા છે કુદરતના કાનૂનથી બાંધતા હો તો તમે કઈ જવાબદાર કહેવાનું નહીં આપણે સ્વામીજી કર્મ બાંધીએ છીએ આપણે જે અજ્ઞાનતામાં કર્મ આપણે બાંધીએ છીએ એનું એ કર્મ જેવી કે એનું ફળ શું આવશે કુદરત નક્કી કરે છે કે નથી કરતું એ જ કુદરતનો કાનૂન છે ને તો પછી એ
એ કુદરત નો કાનૂન છે, એક જ એ કુદરત નો કાનૂન ત્યાં એ નક્કી કરે છે કે આ કર્મ છે તો એનું આ ફળ આવશે, એ પ્રમાણે કુદરતી રચના તૈયાર થાય છે. પછી તો પછી એ જયારે કુદરતી રચના આપણે એ થતા હોય, આપણે ઓલરેડી કુદરત નો કાનૂન લાગી ગયો છે કુદરતી રચના તૈયાર કરવા માટે સ્વામીજી, પછી જયારે ડિસ્ચાર્જમાં કુદરત નો કાનૂન કેવી રીતના લાગે? પછી તો ખાલી ડિસ્ચાર્જ જ છે, પછી તેને સંયોગ જ મળવાનો છે, એવિડન્સ બધા મળવાના જરૂરી છે. આપણે સંયોગ કોણ આપશે? એ કુદરત આપશે, પણ કુદરત નો કાનૂન ત્યારે ના લાગે ને. કુદરત કઈ જગ્યાએ નથી એમ, કુદરત કઈ જગ્યાએ નથી એમ. તમે કર્મ બાંધ્યું, કુદરત એક મિનિટ, તમે કર્મ બાંધ્યું તે વખતે પણ બાકીના પાંચે પાંચ તત્વો આત્માની હાજરીમાં અંદર જોઈન થાય ત્યારે કર્મ ચાર્જ થયું, ત્યાં પણ કુદરત આવી ગયું. આપણે કુદરતની વ્યાખ્યામાં આપણે શું કીધું છે? કુદરતની વ્યાખ્યામાં આપણે કોણ કોણ આવે? છ તત્વો આવે, બરાબર છે. કર્મ બાંધતી વખતે છ તત્વો ભેગા થઈ ગયા, પણ એ તમારા પુરુષાર્થ પ્રમાણે ભેગા થયા, મેની મરજી પ્રમાણે નહીં. કુદરત તો છે સ્વામીજી, પણ શું પૂછો છો? મને પ્રશ્ન નથી સમજાવતો એમ કહું છું. ના, મારો પ્રશ્ન ફક્ત કહેવાનો મતલબ એમ જ છે સ્વામીજી, એટલે ક્લેરિટી જોઈએ છે, મારે બીજું કોઈ નથી જોઈતું. કે આપણે જે કુદરતી રચના તૈયાર થાય છે એ કુદરતના કાનૂન થી તૈયાર થાય છે કે નથી થતી, એ મારે ક્લિયર કરવાનું છે. બરાબર છે. કુદરતનો, હા, કુદરતનો કાનૂન ત્યારે જ આપણને લાગે કે જયારે આપણે કર્મ બાંધવાના હોય. એટલે કર્મ આપણે જે બાંધ્યું છે, જે આપણા ભાવ થયા એ પ્રમાણે એનું રિઝલ્ટ આપણને કુદરતના કાનૂન આપે છે કે નહીં આપતો, નથી આપતો સ્વામીજી? એ વખતે બીજ પડે, ખાલી શું પડે? બાંધીએ ત્યારે બીજ પડે, બરાબર છે. પણ એક જ ક્લિયર કરવાનું સ્વામીજી, આ જે બીજ પડે જે છે આપણને, એ કુદરત ના કાનૂન ને કારણે બીજ પડે છે ને? એ કુદરત નો કાનૂન તય કરે છે ને કે આ છે તો આ રીતના આ રિઝલ્ટ આ આવશે? ના, બીજ પડે છે એ જે તે જીવના જ્ઞાન દર્શનના ઉપયોગ પ્રમાણે બીજ પડે છે. હા, પણ આપણે એના જ્ઞાન દર્શન પ્રમાણે બીજ પડે છે તો એગ્રીડ, એ તો આ પર્સનલ લેવલ ની વાત થઈ ગઈ. મારું કર્મ બંધન હોય તો મારું જ્ઞાન દર્શન હોય પ્રમાણે બીજ પડશે, પણ મારું જ્ઞાન દર્શન જે છે એનું એ કરનાર કોણ છે? ઇન્ડિવિડ્યુઅલ છે સ્વામીજી, પણ એ જે જ્ઞાન દર્શન જે પણ થયું, આજે કઈ અજ્ઞાન ને કારણે કઈ બીજ પડી ગયું, બરાબર, કઈ એ થયું અને એ બીજ પડ્યું, તો એ બીજ જે પડે છે સ્વામીજી, એ કુદરતના કાનૂન, કુદરતનો કાનૂન એનો ડિસાઈડ કરે છે ને બીજ પડવા માટે. અજ્ઞાન આપણું છે, આપણે મેઇન જે છે તે આપણું અજ્ઞાન છે એને કારણે, પણ એ જે બીજ પડે છે કે આનું આ રિઝલ્ટ આવશે, એ કુદરતના કાનૂન ને કારણે આવે છે ને, બીજ પણ પડે છે એનું રિઝલ્ટ. બીજ આપણે નાખીએ છીએ, એ બીજનું ફળ શું આવશે એ કુદરત કાનૂન પ્રમાણે ડિસાઈડ કરે છે. જેમ કે ગુનો મેં કર્યો, મારી સમજણ પ્રમાણે કર્યો, મારા સંજોગો પ્રમાણે કર્યો, મારી બુદ્ધિ પ્રમાણે કર્યો, પણ સજા ન્યાયાધીશ કાનૂન પ્રમાણે આપે છે. અચ્છા અચ્છા, એટલે બીજ જે બંધાય છે, જ્યારે બીજ બંધાય છે, બરાબર છે ને, એ બીજ તો ફક્ત જેને કહેવાય ફળ માટે જેની મેચ્યુરિટી બાકી છે ને સ્વામીજી, જે બીજ પડે છે જ્યારે. હા, એટલે બીજ નાખવાની સંપૂર્ણ સ્વતંત્રતા જે તે વ્યક્તિ પાસે છે, એ જાણે કે ના જાણે. હા, એ એગ્રીડ છે સ્વામીજી કે એ જે તે વ્યક્તિ પાસે છે સ્વતંત્રતા,
ફળ આપવાની, એક મિનિટ, પણ ફળ આપવાની સ્વતંત્રતા કુદરત પાસે છે. એ પણ ખબર ખ્યાલમાં આવે છે સ્વામીજી કે બીજ જે છે અજ્ઞાનતાને કારણે બીજ આપણે નાખીએ છીએ, પણ એ બીજ કયા બેઝિસ પર, કુદરતના કાનૂનના બેઝિસ પર બીજ પણ આપણે મળે છે ને, એનો એ ડિસાઈડ કોણ કરે છે સ્વામીજી? ફળ કુદરતના કાનૂન પ્રમાણે છે, બીજ તમારા જ્ઞાન દર્શન પ્રમાણે છે. અચ્છા, જે ફળ મળે છે, જે ફળ ફળ મળે છે તે કુદરતના કાનૂન પ્રમાણે મળે છે ફળ? યસ, ફળ અવસ્થા એને ભોગવવાના તમામ સંજોગો મન વચન કાયાથી માંડીને બધું જ કુદરત આપે છે. એ ટુ ઝેડ જન્મથી મોત સુધી જે વસ્તુ રેકોર્ડેડ થાય છે વિડીયોમાં ઓડિયોમાં, એ બધું કુદરતી રચના. એ કુદરતી રચના છે, અનુભવાતું બધું કુદરતી રચના. હા હા, એટલે પણ આ જે મારો ક્વેશ્ચન હવે લાસ્ટ એ છે કે બીજમાંથી ફળ આવે છે, એટલે જે ફળ આવવાનું છે એનું સૂક્ષ્મ રૂપે બીજ તરીકે તો આવી ગયું છે અંદર, પરમાણુ તો એના એકઠા થઈ ગયા છે. બીજ બીજ તમે નાખ્યું છે, એ તમે બીજ નાખ્યું છે એના ફળ માટેના બધા સંજોગો કુદરત આપે છે. કુદરત કેમ આપે છે કે જ્યારે તમે પોતે જ્યારે ભાવ કર્યો ત્યારે એ ભાવની સાથે જળ પરમાણુઓ ભળ્યા, અને જળ પરમાણુની સાથે ગતિ સહાયક, સ્થિતિ સહાયક, સમય તત્વ અને સ્પેસ તત્વ, આ બધું અંદર ઇનબિલ્ટ થઈ ગયું કે જેને કારણે તમે આ બાંધેલું કર્મ કેટલા સમય માટે ભોગવવાનું છે, કયા સ્થળે ભોગવવાનું છે, કેટલી તીવ્રતાથી ભોગવવાનું છે, સમજાય છે? આ બધું તમારા ભાવ ઉપર ડિપેન્ડ છે, કુદરત ઉપર નહીં. કુદરત તો કે છે હું તને હેલ્પ કરું છું, તારે પુણ્ય ભોગવવું છે લાખ અવતારનું, એવું બીજ નાખ તો લાખ અવતારનું પુણ્ય ભોગવવાનો સંજોગ આપીશું. તારે પાપ ભોગવવું છે લાખ અવતારનું તો લાખ અવતારનું પાપનું ફળ આપીશું. પણ તું નક્કી પ્રયત્ન કરીશ, હું નક્કી ના કરી શકું. હું તો ટીચર છું, તમારે આપવાનું, મારે તો રિઝલ્ટ આપવાનું છે. હા, એટલે એમાં બે જો બે ક્લેરિટી મને થઈ કે આપણે જે એ કરીએ છીએ બીજ, એ ટોટલી રિસ્પોન્સિબિલિટી જેની છે જેને નાખી જાય. હું કઈ બીજ હોય તો મારી રિસ્પોન્સિબિલિટી છે, અજ્ઞાનતાને કારણે કે કઈ પણ હોય, રિઝલ્ટ આપવાનું કામ કુદરતનું છે. તો હવે એ જ્યારે, મારું ક્વેશ્ચન એ જ છે કે બીજ તો તૈયાર છે, એ સૂક્ષ્મ સ્વરૂપે છે બીજ, એ બીજમાંથી મળવાનું છે ને આપણને, તૈયાર છે એટલે આપણે કર્યું કે બીજા કોઈએ કર્યું? એ આપણે જ કર્યું, એ આપણે જ કર્યું સ્વામીજી. પણ મારું હવે ક્વેશ્ચન એમ છે, આપણે જે બીજ છે એ આપણે જ, હા, આમ મેં આજે બીજ રાખ્યું એમ એનું ટોટલ રિસ્પોન્સિબિલિટી હું છે, રિસ્પોન્સિબલ હું છું. પણ એ જે બીજ ઓલરેડી નખાઈ ગયું છે સ્વામીજી, એની અંદર એ બીજ સ્વરૂપે છે, સૂક્ષ્મ સ્વરૂપે છે, એનું સ્થૂળ જે છે એ આવવાનું બાકી છે. ઓકે, પરિણામ બાકી છે ફક્ત, અને પરિણામ આપણે કુદરત સંભાળ્યું છે, બરાબર છે? તો આમાં હવે તમે મને કહો કે જે આ બીજ આપણે પડ્યું છે એમાં કારણભૂત આપણે જ છે અને અજ્ઞાનતા છે, પણ આ જે થયું એ જે રિઝલ્ટ, જે રિઝલ્ટ સ્વરૂપે કુદરત આપે છે આપણને, એ કુદરતી કાનૂન થ્રુ આપે છે ને, એમ મારું તમને ક્વેશ્ચન છે. તમે ઇફેક્ટ ની વાત કરો છો, કોઝ ની વાત કરો છો, શું વાત કરો છો, ખ્યાલ નથી આવતો મને. નહીં નહીં, મારો ઇફેક્ટ ને કોઝ ની વાત નથી સ્વામીજી, મારો એક જ ક્વેશ્ચન છે કે આપણું જે છે, જે આપણે રિઝલ્ટ મળે છે એ કુદરત આપે છે, બીજ આપણે નાખીએ છે, હું નાખું છું મારા બીજ, હું નાખું છું, ફળ કુદરત આપે છે, બરાબર છે? હવે આ જે બીજ છે, મારો ક્વેશ્ચન એમ છે સ્વામીજી કે આ જે બીજ છે ને, તે એ બીજ સૂક્ષ્મ લેવલ પર છે, ફક્ત એ બધું ડિસાઈડેડ છે, બરાબર છે? એનું રિઝલ્ટ જ આવવાનું છે ખાલી, એ રિઝલ્ટ આપણે કુદરત આપવાની છે, જે બીજ છે એ પ્રમાણે જ આપણે રિઝલ્ટ મળવાનું છે કે નહીં એ મારે પૂછવું છે સ્વામીજી આપને. હા, જેવું બીજ એવું ફળ. હા, બરાબર છે. તો એ બીજ ઓલરેડી, હા, હવે ખાલી સ્થૂળમાં આવવાનું બાકી છે આપણને, બાકી એ ડિસાઈડ થઈ ગયું છે, એની મેચ્યોરિટી પછી પછી એ આપણે મળશે. તો આ જે બીજ પડ્યું આપણું, તો એ બીજ પડ્યું એમાં કુદરતનો કાનૂન લાગુ પડે છે કે એ બીજ નું આપણે ફળ આપીએ, ફળમાં લાગુ પડે, બીજમાં લાગુ ના પડે, ફળમાં લાગુ પડે, ફળમાં લાગુ પડે છે. બસ, હા, બસ એ જ ક્લેરિટી જોઈતી હતી. તમારી બીજ એ તમારી સંપૂર્ણ સ્વતંત્રતા છે, બીજ ના પાડવું હોય તો ના પાડી શકો, સંભાવમાં રહો તો બીજ ના પડે, શુદ્ધ જ્ઞાન દર્શનમાં રહો તો બીજ ના પડે, ફળ તો ભોગવવું પડશે પણ બીજ ના પડે.
અને બધા જ પ્રકાર આ જગત નું સનાતન સત્ય સમજાઈ જાય અને પછી હું બાર મારા મારી કરું તોય બીજ ના પડે, કોઈ બીજ ના પડે, અને બીજ ના પડે તો કુદરત મને કઈ ના કરી શકે, તો જ હું મોક્ષે જઈ શકું. બરાબર છે. એટલે એને અર્જુન એક વખત આ બીજ જે છે, આ બીજ મારું જે મેં નાખ્યું છે બીજ એ બરાબર છે, એમાં 100% જે છે મારી જવાબદારી છે, એનું ફળ મને કુદરત આપશે, પણ એમાં જે લો લાગશે, કારણ કે આ તો સૂક્ષ્મમાં છે અને એ ડિસાઇડેડ છે સ્વામીજી, બીજ ડિસાઇડેડ છે કે આનું ફળ આજ આવીને ઉભું રહેશે, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. બીજ પડી ગયું છે એ સૂક્ષ્મ છે અને પેલું સ્થૂળ છે. ડિસાઇડેડ ના બોલો, બીજ ડિસાઇડેડ ના બોલો, બીજનું ફળ ડિસાઇડેડ બોલો, કાનૂન પ્રમાણે બીજ ના બોલો. હા, ઓકે ઓકે, આ બીજ છે. તમે એક્ઝામ ને ડિસાઇડેડ ના કહો, એક્ઝામ આપ્યા પછી રિઝલ્ટ ડિસાઇડેડ છે એમ કહી નાખો, કે હવે ટીચર આપે આ છો. હા, પણ તમે એક્ઝામ ને બરાબર, તમે પોતે એક્ઝામ આપીને ડિસાઇડેડ પછી પૂરતા થયો પછી. ના ના, એ વાત સાચી છે. આ બીજ આપણું નખાયું બરાબર છે, એ ડિસાઇડેડ નહીં, એ ઓલરેડી બીજ પડી ચૂક્યું છે હવે બરાબર, એનું રિઝલ્ટ આવવાનું બાકી છે. આ બીજ પડી ચૂક્યું છે એમાં આપણી સ્વતંત્રતા છે એમ બોલો પહેલા, એટલે ખબર પડે કે કયો ભાગ સ્વતંત્ર છે, કયો ભાગ કુદરતનો છે. હા, બીજ જે પડી ગયું છે એમાં સ્વતંત્રતા છે મારી, આ બીજ પડી ગયું આજે, ઓકે, એ આપણી ઉપર સ્વતંત્રતા છે મારી. હા, તો એ ઓકે, આપનો હા, આપનો અવાજ વચ્ચે બંધ થઈ ગયો તો સ્વામીજી. હા, એ કુદરત ઉપર આધાર, બીજ એ આપણા આપણા જ્ઞાન દર્શન ઉપર આધારિત છે 100%, અને ફળ 100% કુદરત અને કુદરતી કાનૂન અને તેની રચના ઉપર આધારિત છે. હવે બોલો. હા, અને આ બીજ જે આપણે મેં આજે બીજ નાખ્યું છે એના માટે હું જવાબદાર છું, પણ એ બીજમાં જ એ બીજ સૂક્ષ્મ લેવલ પર છે, જે રિઝલ્ટ આવવાનું છે એનું સૂક્ષ્મ ફોર્મ ઓલરેડી છે, એમ આપણે કહી શકીએ કે નહીં? આ બીજ ની અંદર છે જે મેં નાખ્યું છે. હા, બરાબર છે. હા, તો હવે તો રિઝલ્ટ જ રહ્યું છે ને સ્વામીજી પછી તો. હા, તો પણ કોણ ના પાડે છે, આખી લાઈફ ડિસાઇડેડ છે કોઈ એક ખરા આપણે જન્મથી મોત સુધી. હા, તો પણ એ રિઝલ્ટ ફ્રોમ બર્થ ઇટ ઇઝ ટોટલી ડિસાઇડેડ એવું તો આપણે કહીએ જ છે. બરાબર છે સ્વામીજી, પણ એ રિઝલ્ટ ડિસાઇડેડ એટલે પછી નખાઈ ગયું છે, ખાલી સ્થૂળમાં આવવાનું બાકી છે. હા, પછી ક્યાં પ્રશ્ન છે, તો પણ કહીએ જ છે ને આપણે, પણ તો ક્વેશ્ચન ક્યાં છે હજુ મને પકડાતો નથી. પણ એ જ હું તમને એ જ કહેવા, મારે પણ એ સમજવું છે, મારે ફક્ત સમજવું છે, ક્લેરિટીમાં સમજવું છે સ્વામીજી, કે જો બીજ છે આ સૂક્ષ્મ લેવલનું બીજ છે એ મેં નાખ્યું છે, જે પણ રીઝનથી મારાથી નખાયું છે, એ બીજ પડી ગયું છે હવે બરાબર છે. હવે બીજ પડી ગયું છે એનું રિઝલ્ટ ફિક્સ છે, મારું કહેવાનું એમ છે, બીજ પડી ગયું છે એનું રિઝલ્ટ ફિક્સ છે બરાબર છે, ખાલી ઇટ ઇઝ અ મેટર ઓફ ધ મેચ્યોરિટી, મેચ્યોરિટી બાકી છે એની બરાબર છે. તો હવે આ જે બીજ પડ્યું છે એ તે બીજ પડ્યું જે છે તે મારે મારે કારણે બીજ પડ્યું છે, પણ એ જે બીજ પડ્યું છે એ લો ઓફ નેચર ને કારણે પડ્યું છે ને, કુદરતના કાનૂન ને કારણે પડ્યું છે ને, મારું તો ખરું જ એમાં, પણ એ રિઝલ્ટ એટલે એ કોણ ડિસાઇડ કરશે? આ મારી અજ્ઞાનતાને મેં જ બીજ કર્યું છે, અજ્ઞાનતાને કારણે બીજ બધું નખાયેલું છે, પણ એનું શું ફળ આવશે? કારણ કે બીજ રૂપે આપણે અંદર ઓલરેડી છે, તો એ ત્યારે જ કુદરતનો કાનૂન લાગુ પડે છે ને, એમ મારો તમને ક્વેશ્ચન છે સ્વામીજી. એટલે કોઝમાં કુદરતનું કાનૂન લાગુ ન પડીએ તો પછી કોઝ ઉપર આપણો કંટ્રોલ નથી, એવું એક્સેપ્ટ કરવું પડે. કોઝમાં કુદરતનો કાનૂન લાગુ પડે નહીં, એમ નહીં સ્વામીજી, કોઝ તો આપણે છોડીએ છીએ. તમે બોલો છો, હું વાક્ય મેં રિપીટ કર્યું, તમે બોલ્યા એને મેં રિપીટ જ કર્યું કાલે. ના, કોઝ જે છે આપણે નાખીએ છીએ, પણ આપનું એમ કેવું છે કે આપણે જે કુદરતી કાનૂન છે એ આપણને ઇફેક્ટમાં લાગુ પડે છે, આપનું એમ કેવું છે? પણ મારી માર્ગદર્શન એમ છે કે જો કોઝમાં લાગુ પડે તો કોઈ વ્યક્તિ મોક્ષે જઈ ના શકે. પણ એટલે કોઝમાં લાગુ પડે તો મોક્ષે જઈ શકીએ ને, કારણ કે આપણે કોઝ જ ન કરીએ તો પછી કોઈ આપણે આપણે કઈ શુદ્ધાત્મા પદમાં રહીએ તો પછી ક્યાંથી આપણને કોઈ પકડવાનું છે? કુદરતી કાનૂન કેવી રીતના પકડે, કઈ કેવી રીતના આપણે આપણે આગળ એ કર્મ બંધન થઈ શકે? કોઝમાં જો કુદરત જવાબદાર હોય તો પછી કોઈ મોક્ષે ના જઈ શકે ને, કુદરત તો છે. કોઝમાં કુદરત જવાબદાર હોય એવું બોલો તો કોઝમાં ક્યારે કુદરત શબ્દ ના આવવો જોઈએ તો જ વિજ્ઞાન સમજાય,
એક્ઝામ માં ક્યારે ટીચર નો રોલ ના આવવો જોઈએ તો જ ખ્યાલ આવે કે ટીચર નો રોલ શું છે અને વિદ્યાર્થી નો રોલ શું છે. કુદરત નો કાનૂન સ્વામીજી, કુદરત નહીં. કુદરતનો કાનૂન રિઝલ્ટ વખતે લાગુ પડે, એક્ઝામ વખતે લાગુ ના પડે. એક્ઝામ તમારે આપવાની, પછી જયારે રિઝલ્ટ આપવાનું હોય ત્યારે નક્કી કરે કે આ એક્ઝામ નું ફળ કઈ રીતે આપવું, ક્યાં આપવું, કેટલું આપવું, સારું આપવું, ખરાબ આપવું, એ કુદરત પછી કાનૂન પ્રમાણે નક્કી કરે. તમે બીજ નાખ્યા પછી, પેલા નહીં. હા સ્વામીજી, પણ મારો ક્વેશ્ચન એક જ છે કે આ બીજ જે છે, બરાબર છે, બીજ જે નખાઈ ગયું છે, હા, એ જે સ્થૂળ જે રિઝલ્ટ આવવાનું છે એનું જ બીજ છે ને આ? હા બરાબર છે. એ સ્થૂળ એ કર્મ બંધન છે, એ અજ્ઞાનતાને કારણે થાય છે. દેવલોકમાં કે આપણી અજ્ઞાનતાને કારણે કોસ પડે છે. હા હા, અજ્ઞાનતાને કારણે, આપણી અજ્ઞાનતાને કારણે કોસ પડે છે સ્વામીજી. તો એ ત્યારે જ કુદરતી કાનૂન ને કારણે જે બીજ પડે છે ને, એ ડિસાઈડ કોણ કરે છે ત્યારે? કુદરત કરે કાનૂન પ્રમાણે. ખ્યાલ આવ્યો? આપણું કામ ખાલી કોઝ કરવાનું છે, રિઝલ્ટ આપવાનું કામ હંમેશા કુદરત નું છે. બંને સેક્શન જુદા છે. એક્ઝામમાં આપણે સ્વતંત્ર છે, રિઝલ્ટમાં કુદરત સ્વતંત્ર છે. બંનેમાં જો કુદરત લાવી દઈએ તો પછી તમારી સ્વતંત્રતા ક્યાં રહી પછી? નહીં, આમાં કુદરત નથી લાવતી, આમાં કુદરતનું કાનૂન. હું તમને કહું છું, તમે કોઝમાં કુદરત બોલો તો પછી તમારી સ્વતંત્રતા ના રહી. નહીં, કુદરતનું કાનૂન કહું છું સ્વામીજી હું. કુદરત નથી કહેતી એને, માં રિઝલ્ટ કુદરત આપે છે. પછી નથી કુદરતનો કાનૂન. કુદરત નો કાનૂન ક્યારે લાગુ પડે? એક્ઝામ વખતે કે રિઝલ્ટ વખતે? પણ બીજ જ છે ને, આ બીજ નાખી દીધું છે, એનું ફળ જ બાકી છે ને. હવે મારો ક્વેશ્ચન એમ છે સ્વામીજી, એટલે સમજી ગયો, એટલે હંમેશા તમે કેવી એક્ઝામ આપી છે એનું કુદરત રિઝલ્ટ આપે છે. એટલે ઇમ્પોર્ટન્ટ એટલે આ પછી હું ફરી એનાલાઇઝ કરીશ સ્વામીજી. કુદરત, તમે એમાં કુદરત કહેશો તો તમને ક્યારે કુદરત ક્યાં રોલ, કુદરત નો શું રોલ છે એવું ક્યારે નહીં સમજાય. મેં કુદરત નથી કીધું સ્વામીજી, કુદરત નો કાનૂન કહું છું હું. સ્વામીજી હું કુદરત નો કાનૂન કહું છું, કુદરત નથી કીધું. પણ કુદરત નો કાનૂન એક્ઝામ આપ્યા પછી રિઝલ્ટ વખતે લાગુ પડે. હું એક્ઝામ આપું પછી પછી ટીચર નક્કી કરે કે આના કેટલા માર્ક આપવા. ત્યાર પછી એ એક્ઝામ જ્યાં સુધી એનું ડેથ ના થાય ત્યાં સુધી એ કર્મ જે છે એ દ્રવ્ય કર્મ માં ટ્રાન્સફર થતું નથી અને ગમે ત્યારે એને બદલી શકાય છે. એનું નામ પ્રાયશ્ચિત. એ એગ્રીડ, એ બીજું થઈ ગયું ને સ્વામીજી. એ તો આપણે ખબર જ છે કે એ જ્યારે આપણે પ્રાયશ્ચિત કરીએ ત્યારે, એટલે એનો મતલબ યુઝ કરીએ છીએ. એક મિનિટ, એનો મતલબ એમ થયો કે બીજ નાખ્યા પછી પણ સત્તા તો આપણી પાસે છે જ છે આપણી પાસે. હવે જો કુદરત વચ્ચે લાવી દો તો તમારી પાસે સત્તા નથી સાબિત થવું પડે. હવે જો તમે વચ્ચે કુદરત લાવી દો તો તમારી પાસે સત્તા નથી સાબિત થઈ. હા સ્વામીજી, હવે મને ખ્યાલ આવી ગયો કે આપણે જે બીજ નાખીએ છીએ, બરાબર છે, એ બીજ પડી રહે છે અંદર, પણ જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે એ બધું રૂપકમાં આવીને કુદરત અને કુદરતી કાનૂન થ્રુ આપણને મળે છે, બરાબર ને? ત્યારે, એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ એક્ઝામ, એક મિનિટ, જ્યારે કોઈ પણ વ્યક્તિ એક્ઝામ આપતો એનું ડેથ થઈ જાય, એટલે એ વખતે જે એના કર્મો છે બધા સીલ થઈ ગયા.
હવે સીલ થયેલું કોઝલ બોડી, હવે એમાં માણસ કશું કરી શકતો નથી. જેમ આપણે એક્ઝામ આપી, હવે ક્વેશ્ચન આન્સર પેપર આપણે ટીચર ને આપી દીધું, હવે આપણે કશું ના કરી શકીએ. હવે કુદરત નક્કી કરે છે કે આ એક્ઝામ નું રિઝલ્ટ ક્યાં આપવું, કેવું આપવું, ક્યારે આપવું, કેટલું આપવું, એ બધું કોણ નક્કી કરશે? કુદરત. પણ કયા આધારે? કાનૂન પ્રમાણે. અને કાનૂન પ્રમાણે જે અવસ્થાઓ આપશે એની અંદર છ તત્વો ઇનબિલ્ટ હોય. બરાબર છે સ્વામીજી. પછી એ પ્રમાણે કુદરતી રચના ડિસાઈડ થાય. બરાબર ને? બસ એને કુદરતી પ્રમાણે આપણને રિઝલ્ટ, આપણને જે રિઝલ્ટ મળ્યું એટલા માટે નર્ક ગતિમાં પણ પેલું લાગુ પડે છે કુદરત નો કાનૂન, અને અહિયાં પણ લાગુ પડે છે. ચારે ચાર એટલે અહિયાં તો લાગે જ છે, પણ પેલામાં પણ લાગે જ છે એટલા માટે. હા હા, ક્લેરિટી સરસ થઈ ગઈ સ્વામીજી. અને આગળ ટાઈમ જતો એને માટે હું એ કરું છું, બધા બીજા બધાને પણ ક્વેશ્ચન હશે. જય સચ્ચિદાનંદ સ્વામીજી. તમારી ક્લેરિટી કરતા કરતા કેટલા લોકોના મન અનક્લિયર થઈ ગયા, એનું શું? ઊંચા નીચા થઈ જાય ને બધાને, કે એવું લાગે કે આ બેનને આટલું કેમ નથી ખબર પડતી, એવું લાગે. તમે તમારી રીતે સાચા હોય, તમે તમારી રીતે તમારા વ્યૂ પોઈન્ટ થી સાચા હોય, બધાને લાગે કે આ બેન આટલા ટાઈમ થી જોડાય છે ને હજુ કુદરત ક્યાં છે ખબર નથી પડતી, એવું લાગે. ના ના, પણ મારે ક્લેરિટી તો નહીં, બીજા શું વિચારે છે એ મારો નથી સબ્જેક્ટ ને, મારે મારી ક્લેરિટી જોઈએ સ્વામીજી. ગમત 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 કરું છે, આપણે એવું વિચારવાનું નહીં, આપણે આપણી ક્લેરિટી લઈ લઈએ ચોક્કસ. હા હા, જય સચિદાન સ્વામીજી. જય સચિદાન. જય સચિદાન. નામ મારો જવાબ આવી ગયો છે, એવું છે. ઓકે ઓકે. હા, નરેશભાઈ જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. કોટિ કોટિ વંદન. બોલો બોલો સાહેબ. અમને તો, મને તો સ્વામીજી, એટલે આ વખતે જે ચર્ચા ચાલતી હોય ત્યારે અમારે અહીંથી સ્વામીજી તપ આવે ને કે કુદરતી રચના જ જોવાની ને, કારણ કે ઊંચા નીચા થાય તો પછી ઉપયોગમાંથી નીકળી જાય ને. આપણે ઘરમાં, આપણે ઘરમાં તપ જ કરીએ છે ને, શું કરીએ. હા, કુદરતી રચના જ જોવાની, કે બેન નું મન વચન કાય કુદરતી રચના જ છે, અને કાન ના સાંભળવાના હિસાબો પૂરા થાય છે. મન વચન કાયા જન્મ્યા ત્યારથી તપમાં જ છે, ક્યાં તો અજ્ઞાન તપ છે, ક્યાં તો વિજ્ઞાન તપ છે. હા, બરાબર. અજ્ઞાન તપ છે તો નવા કર્મો બંધાશે રાગ દ્વેષ થી, વિજ્ઞાન તપ છે તો કર્મ ની નિર્જરા છે. હા સ્વામીજી, બરાબર છે. શરૂઆતમાં સ્વામીજી મને એવું થતું, હા શરૂઆતમાં હું જોડાણો ને ત્યારે મને એવું થતું સ્વામીજી, પછી મને લાઈટ થઈ કે આ તો આપણે મૂળ તપ કરવાનું છે, કે કુદરતી રચના જોવાની છે દરેક અવસ્થામાં, એમ સત્સંગ સાંભળીએ ત્યારે પણ. એમ મને મને એક ભાઈએ પ્રશ્ન પૂછેલો વર્ષો પહેલા, હા તો ખાલી લાઈટ વાત કરું છું. હા સ્વામી, કે રામ ભગવાનનો છેલ્લો અવતાર હતો, એમને સ્પષ્ટ વેદન હતું, એમાં અમને ક્વેશ્ચન નથી થતો. છેલ્લો અવતાર હતો તે બરાબર છે, સ્પષ્ટ વેદન હતું તે ખબર છે, પણ છતાંય એ કે છે સીતાને કહેવાથી હરણ પાછળ કેમ દોડ્યા, આ અમારો પ્રશ્ન છે. અને આ સીતાને ઉપાડી ગયો હરણ, તો એને ખબર કેમ ના પડી? બરાબર. તારે મેં કીધું કે આને જ કહેવાય કુદરતી રચના. હા બરાબર છે. કુદરતી રચના એટલે રામના અને સીતાના મન વચન કાયાનો કંટ્રોલ કુદરત પાસે છે, એમાં આત્મજ્ઞાન હોય, કેવળ જ્ઞાન હોય તોય કશું થઈ શકે નહીં. હા સ્વામીજી, બરાબર છે. એટલે કેવળ જ્ઞાન હોય તોય મન વચન કાયાને ફેરફાર ના કરી શકો, કારણ કે તમારા કંટ્રોલમાં નથી. તો પછી હા સ્વામીજી, એક વસ્તુ તમારા કંટ્રોલમાં હોય તો તમે એને ચેન્જ કરો. તમને કેવળ જ્ઞાન હોય તોય તમે તમારા મન વચન કાયાને ફેરવી ના શકો. હા સ્વામીજી, બરાબર. માટે આપણે કીધું કે મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, અને એનો ટોટલ કંટ્રોલ કુદરતનો છે, જન્મ જીવન અને મૃત્યુ, અને તેથી આપણી પાસે એને બદલવાની શક્તિ કોઈ પણ જીવ પાસે કુદરતે આપી નથી. કારણ કે શરીર પણ કુદરતનું, શરીરના
રો મટીરિયલ પણ કુદરતના શરીરને ભોગવવાના સંજોગો કુદરતના શરીરને જીવતું રાખવાના પણ બધા જ કારણો કુદરતના છેલ્લે શ્વાસ બંધ પણ કુદરત કરે છે તમારો કંટ્રોલ ક્યાં છે કોઈ જગ્યાએ હા સ્વામીજી બરાબર છે અત્યારે હું તો એવું માનતા હતા કે આમાં ફેરફાર કરવો છે એટલે જ તો હેરાન થઈ છે એટલે લોકો કહે ને તારે હું કહું કે ભાઈ ધીરજ રાખો શાંતિથી જોયા કરો આટલી જિંદગી કાઢી છે બાકીની નીકળી જશે પેલા અજ્ઞાન થી નીકળી હવે વિજ્ઞાન થી કાઢો હા સ્વામીજી બરાબર છે આટલો ફેર છે બસ ધીરજ પેશન અને શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શન બસ હા બરાબર છે અને પેલા ભાઈ કે મને ધીરજ રહેતી નથી તો શું કરું તો મેં કહું છોકરાનું નામ ધીરજ રાખો લાગે ધીરજ ધીરજ બોલવું પડે આપણે સાચી વાત છે સ્વામીજી બહાર ના સંજોગો આપણને મળે નહી એમ સરસ કોટી કોટી વંદન સ્વામીજી જય સચિદાન જય સચિદાનંદ સ્વામીજી જય જય સચિદાનંદ હા આપણે સ્વામીજી જાગૃતિ થી ડેવલપમેન્ટ વધે બરાબર ને તો આના હિસાબે આપણે નરકનો જે બંધ પડે છે એ કયા કર્મ થી પડે છે જે નરક ગતિ જે બંધાય છે ને તે કયા કર્મ થી પડે છે એ રાક્ષસી કર્મ હા એટલે એવા કયા કર્મો જો થઈ જાય કે જેથી નરક ગતિ પડે રાક્ષસી કર્મ એટલે કે જે કર્મોમાં અનેક જીવોની હિંસા વાળા ભાવ હોય બરાબર અનેક જીવો બરાબર એ બધા રાક્ષસી કર્મો કહેવાય લોકોને હજારો માણસોને મારી નાખવું કાપી નાખવું આખા ગામને બાળી નાખવું આખા પરિવારને ખલાસ કરી નાખવું આવા જે બધા જે તીવ્ર ભાવો છે એ બધા ભાવો રાક્ષસી કર્મ કહેવાય સામાન્ય રીતે કોઈને સુખ દુઃખ આપવું એને રાક્ષસી ના કહેવાય માનવી કર્મ કહેવાય ક્યાં તો પશુ યોજના કર્મ કહેવાય રાક્ષસી એટલે કે એક ભૂલ ને કારણે આખા ગામને બાળી નાખવું આખા પરિવારને ખલાસ કરી નાખવાનો ભાવ કરવો એ બધા રાક્ષસી કર્મો કહેવાય આખા દેશને ખલાસ કરી નાખવું આખી દુનિયાને ખલાસ કરી નાખવું આવા બધા તગલગી ભાવ થાય એ ભાવનું ફળ કુદરત પછી આપણને રાક્ષસી કર્મ આ નર્ક ગતિમાં આપે અથવા તો તમે આજે લાખો લોકોની હિંસા કરી હોય એને અનુમોદન કરો કે આ જે કર્યું એ બરાબર કર્યું છે આવું કરવા જેવું જ હતું તો પણ નરક ગતિ મળે બરાબર આપણે પેલા તો આવું આવે ને પેલા પુણ્યા શ્રાવક નું જે પેલા સૈનિક રાજાના પુણ્ય થી એનું અટકતું હતું તો મેં કહું આપણે તો અત્યારે આપણે જો શુદ્ધાત્મા નું કરીએ છીએ નીટ પેલા આપણે તો એવો કોઈ પ્રોબ્લેમ બને જ નહીં ને એમ જનરલી કે આપણે જો શુદ્ધાત્મા આપણે તો આ વિજ્ઞાનની જાગૃતિ બધા સંજોગોમાં રાખવાની બરાબર એ આપણો મોટામાં મોટો પુરુષાર્થ આપણે બી કોઈ હેલ્પ ની એક્ચ્યુઅલી જરૂર નથી રાઈટ રાઈટ જેટલું નબળું મન એટલી જરૂરિયાતો વધારે હા એ તો બરાબર છે હા એ અલગ જ વસ્તુ બને છે વિજ્ઞાનમાં કોઈ વસ્તુની જરૂરિયાત નથી કારણ કે કુદરત કહે છે તને જન્મથી મોત સુધી શ્વાસ સહિત બધી વસ્તુને પ્રોવાઈડ કરવી કર્મ ભોગવવાના સંજોગો પૂરા પાડવા એ બધી મારી જવાબદારી છે હવે તને વિશ્વાસ ના હોય તો હું શું કરું બરાબર જવાબદારી એની છે સાચી વાત છે સ્વામી પછી આપણને થાય હવે કાલે મારું શું થશે તો કુદરત શું કરે એમાં એ ગાંડપણ કહેવાય બરાબર પછી મને એમ થાય કે હે ભગવાન મને આ દુઃખ સહન થતું નથી માટે હું માતાજીની ભક્તિ કરું કે ના કરું એની ભક્તિ કરું તો મારું દુઃખ દૂર થઈ જશે તો કુદરત કે તારે કરવી હોય તો કર ને પણ તારો હિસાબ નક્કી છે આ જ્ઞાન જાણ્યા પછી તો સ્વામીજી ખરેખર આખી વસ્તુ જ જુદી બને છે ડેવલપમેન્ટ જ રહે છે બસ બસ એ જ આપણું મુખ્ય વસ્તુ છે જય સચિદાનંદ સ્વામીજી જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ હવે આપણે આ છ દ્રવ્યોની હમણાં બહુ સત્સંગમાં વાતો થાય છે હવે આ છ મૂળ છ દ્રવ્યો છે એ તો અરૂપી છે એટલે એનું મન બુદ્ધિ ચિત્ત અહંકાર કે વાણી પણ એને પકડી શકે એમ છે નહીં
તો અત્યારે આપણે જે વાત ઉઠાય છે માત્ર એની અવસ્થાની જ થાય છે ને આ મને પ્રશ્ન થાય છે. બરાબર છે, બરાબર છે, હા બરાબર છે ને. એટલે આ ટૂંકમાં અત્યારે જે વાણી દ્વારા જે પણ આપણે વ્યક્ત કરી છીએ એની અવસ્થા જ વ્યક્ત કરી છીએ, તત્વને વ્યક્ત કરી શકતા નથી એવું થાય ને. તો મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. બરાબર, મન વચન કાયા ત્રણેયની અવસ્થા કુદરતી રચના છે, પછી એ રામની હોય, કૃષ્ણની હોય કે મહાવીરની હોય. બરાબર, હવે એ તો આપણા શરીર ની વાત થઈ, પણ આ મૂળ આપણે આજે બ્રહ્માંડ ની અંદર માં જે આપણે જોઈ છે ગતિ સહાયક સ્થિતિ સહાયક ને આ બધા જે સ્પેસ ને આજે કહી છે, એ તો મૂળ દ્રવ્ય તો આપણે દેખાવામાં આવતા જ નથી, પણ એની અવસ્થા જ દેખાય છે એવું તો થાય ને. ના એટલે એ બધી અવસ્થાઓ છે, પણ એ તત્વથી જેમ આપણા મન વચન કાયા જેમ અનેક તત્વોથી બનેલા છે એમ એ બધું પણ તત્વથી બન્યું છે, એની અવસ્થા છે. હા એટલે મને પ્રશ્ન એવો થાય છે સ્વામીજી કે મૂળ અત્યારે મૂળ તત્વ તો એનું અવસ્થા સ્વરૂપે તત્વ દેખાય છે, મૂળ તત્વ નથી દેખાતું ને, એમ મને એ પ્રશ્ન થાય છે. અવસ્થા રૂપે આ દુનિયા આખી અવસ્થા રૂપે ચાલે છે, પણ તત્વ એ એનું સનાતન વસ્તુ છે, અવસ્થાઓ બધી ટેમ્પરરી છે, બદલાયા કરે. એટલે પણ મૂળ પાંચ ઇન્દ્રિયો થી અનુભવાય એવું નથી ને તત્વ, એમ અવસ્થા તો અનુભવાય છે, પણ જે મૂળ તત્વ પાંચ ઇન્દ્રિયો થી અનુભવાય નહીં, પણ જ્ઞાન દર્શન થી સમજી શકાય ખરું. હા સમજાય છે, બરાબર સમજાય છે, પણ આમ જે અત્યારે એટલે મૂળ તત્વ અત્યારે દેખાવાનું તો બુદ્ધિ થી સમજાય છે ને દર્શન થી સમજાય છે, પણ મૂળ જે તત્વ હોય આપણે અમને ઘેલછા એવી થાય છે જલ્દી જલ્દી આ તત્વ જોઈ લે એમ. હા એટલા બરાબર, તત્વ તો જયારે કેવળ જ્ઞાન થાય ત્યારે દેખાય, અને દર્શનમાં આ તત્વનું સૈદ્ધાંતિક જ્ઞાન 100% કેવળ દર્શનમાં ખુલ્લું થઈ જાય અને કેવળ જ્ઞાનમાં દેખાય. એટલે આપણે અત્યારે ટૂંકમાં સમજની સ્ટેજમાં છે એ નક્કી થાય ને, તો અત્યારે તો હેલો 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 જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ. હા આપકો હવે સૌ સે નમસ્કાર કરતા હું. આપ કહાં સે બોલ રહે હૈ? હમ હાવડા સે, વેસ્ટ બંગાળ હાવડા સે બોલ રહે. ઓકે, ઓર અભી કેમ સે હમ જુડા હૈ? દો સાલ ડેઢ દો સાલ સે જુડા હૈ. और आप पहली बार प्रश्न कर रहे हैं? हाँ पहली बार प्रश्न कर रहे हैं आप. ओके, और मतलब यही जानना था कि जो आत्मा तो अकर्ता है, फिर भी मतलब ऐसे जो अज्ञानता में कोई गुनाह हो गया मतलब, तो उसका फल यदि जानवर गति की नरक गति कोई भी हो, तो इसको छुटकारा पाने की कोई रास्ता है? नहीं, आत्मा अकर्ता है. मैं समझा नहीं, आत्मा अकर्ता है मतलब वो समझ में नहीं आया, और आपको क्या समझना है? आत्मा अकर्ता है तो फिर कर्ता कौन है? कर्ता तो कुदरती रचना है. अच्छा, कर्ता कुदरती रचना है, आत्मा अकर्ता है, तो फिर जिम्मेदारी हमारी क्यों आएगी? ना वो तो अज्ञानता में किया है, अज्ञानता में किया है जब आपको क्या किया? अज्ञानता में क्या किया मतलब विषय में कोई गुनाह हो गया तो नहीं, मगर वो कुदरती रचना है या हमने किया? कुदरती रचना है.
तो फिर हमने क्या किया? हम तो कुछ नहीं किया, हमने वो करता है तो कुछ नहीं किया, तो फिर हमारी जिम्मेदारी फिर क्यों आएगी? तो मन में डर लगता है कि कोई मतलब नेक्स्ट जन्म में कोई गुना हो गया तो कोई गुत्थी मिल जाए तो हमको तो हम तो नहीं देख पाएंगे ना कहाँ पर जाएंगे कि नहीं जाएंगे। नहीं नहीं जाएंगे नहीं जाएंगे की बात नहीं है, प्रश्न ये है कि आज भी हमारा मन वचन काया वो कुदरती रचना है, नेक्स्ट बर्थ में मन वचन काया मिलेगा वो भी कुदरत रचना है और आत्मा हमारा अकर्ता है तो मिस्टेक कहाँ है? मिस्टेक मतलब यही पूछना था कि इससे छुटकारा पाने की कोई मतलब क्या करना चाहिए? नहीं तो पहले आप समझो, पहले विज्ञान को समझो कि कर्म बांधने वाला कौन है, कर्म के भुगतान करने वाला कौन है और आत्मा का रोल क्या है, क्या करना है, ये तीनों को समझेंगे तभी तो मालूम होगा ना आपको। आपको अभी ये मालूम नहीं होता है कि कर्म कैसे बनता है, नहीं मालूम होता है। यानी आपने विज्ञान को समझा ही नहीं है कि कर्म बांधने वाला कौन है और कर्म को भुगतान करने वाला कौन है। कर्म बांधने वाला तो केशव है, केशव तो कुदरती रचना है। लेकिन उस समय तो मतलब कर्म बीज तो पड़ गया है। नहीं तो बीज को किसने पाड़ा? मतलब तो थोड़ा और सत्संग सुनते रहो और प्रत्यक्ष सुनते रहो, परोक्ष भी सुनते रहो, वीडियो में, ऑडियो में, टीवी में, यूट्यूब में सुनते रहो तो आपको मालूम होगा कि आखिर कर्म बांधने वाला कौन है, कर्म के भुगतान करने वाला कौन है, आत्मा कौन है और भुगतान करने के संयोग देने वाले कौन है। ये सबको समझना पड़ेगा विज्ञान में, ऐसे गोल गोल नहीं चलेगा ना। बराबर। तो अभी आप सुनो, शांति के सत्संग सुनो नेक्स्ट टाइम और ज्यादा स्टडी करके आओ और थोड़ा सत्संग भी और ज्यादा सुनो, समझने की कोशिश करो, ठीक है? और बाद में फिर मेरे को प्रश्न कर, ठीक है? ठीक, जय सच्चिदानंद। दिलीप भाई, जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद स्वामी जी, अध्यात्म विज्ञान ग्रंथ भाग एक माथी वाँचू छु। अभी हमसे के लख्यू छे के आत्मा एक कायम छे, ए समझ पड़ी? ए अने देह नी जे अवस्थाओ छे, शुरुआत नी, मध्य नी अने एंड नी, ए बधी ज अवस्थाओ ने प्रतिष्ठित आत्मा जाणी सके छे, मूल आत्मा जाणतो नथी। हवे आ प्रतिष्ठित आत्मा આત્માના પ્રકાશમાં એટલે કે જ્ઞાન દર્શનમાં અને એમની હાજરીમાં પ્રકૃતિની બધી જ અવસ્થાઓને જાણી શકે છે, જોઈ શકે છે। પછી આગળ એમ લખ્યું છે કે જાણનારો અને જોનારો બંને એક ના હોય, એ સમજ ના પડ્યું। જોનાર જાણનાર અને કરનાર એવું લખ્યું છે? ના, એવું અમે એટલે લખ્યું છે કે જોનાર અને જાણનાર બંને એક ના હોય। જાણનારો એ તમારું જ્ઞાન દર્શન થયું, પેલી અવસ્થા થઈ, અવસ્થા એ કુદરતી રચના થઈ ને જ્ઞાન દર્શન એ તમારું અવસ્થા ને જોવાનો પુરસાદ છે। તો પછી એ પ્રતિષ્ઠિત આત્મા, એટલા માટે મેં કીધું કે આગળ શું લખ્યું છે, કારણ કે મને ખબર હોય કે આગળ આ બોલ્યો જો, પણ એનીવે એટલે વાંધો નહીં એટલે કેવું એવા માંગે છે કે જે કરનાર છે એ જાણનાર નથી ને જાણનાર છે એ કરનાર નથી, એટલે કે પ્રતિષ્ઠિત આત્મા જાણે છે એ કરતો નથી અને પ્રકૃતિ કરે છે એ જાણતો નથી।
પ્રકૃતિ જાણતી નથી, અને પ્રતિષ્ઠિત આત્મા જાણે છે, કરતો નથી, એ તો પુરુષાર્થ કરે છે કે આ જે થઈ રહ્યું છે એમાં મારે સિગ્નેચર કરવી કે ના કરવી કે છૂટા રહેવું. પણ એ તો પ્રતિષ્ઠિત આત્મા જાણ એ કરી શકે છે ને, જાણતો નથી કરી શકે. જાણીને નવો પુરુષાર્થ ના બીજ નાખે છે, પણ અત્યારે જે મન વચન કાયા જે કરે છે એ આ પ્રતિષ્ઠિત આત્મા ચલાવતો નથી, એને કુદરત ચલાવે છે, એને જોનાર જાણનાર પ્રતિષ્ઠિત આત્મા છે. બરાબર છે, જોનાર અને જાણનાર બંને જુદા છે એ જે વાત કરી છે એ શું કહેવા માંગે છે કે જાણનાર જે છે એ પ્રતિષ્ઠિત આત્મા છે, અને જોનાર શબ્દ વાપરો છે તે પ્રકાશક તરીકે વાપરો છે. પ્રકાશક આત્મા પ્રકાશક છે, અને પ્રતિષ્ઠિત આત્મા અવસ્થાને જુએ જાણે છે આત્માના પ્રકાશમાં. એટલે એ જે શબ્દ છે આ જુદો છે અને પેલો જુદો છે, બંનેના મર્મ જુદા છે, બંનેનું પ્રેઝન્ટેશન જુદું છે, બંનેના સંજોગો જુદા છે. પેલું આત્મા અને પ્રતિષ્ઠિત આત્માની વાત છે, આ પ્રકૃતિ અને પ્રતિષ્ઠિત આત્માની વાત છે. ઓકે, દ્રશ્યની અંદર પ્રકૃતિ આવે અને દ્રશ્યને જાણનારની અંદર પ્રતિષ્ઠિત આત્મા આવે. ફેર થિંગ, દ્રશ્યની અંદર અવસ્થાને જોનાર અવસ્થા છે, એ અવસ્થામાં ક્રિયા કરનારે પ્રકૃતિ કહેવાય, અને એ અવસ્થાને જોનાર જાણનારે પ્રતિષ્ઠિત આત્મા આવે. એનાથી અપગ્રેડની વાત કરીએ તો આત્મા પ્રકાશક છે અને પ્રતિષ્ઠિત આત્મા અવસ્થાઓને જોનાર જાણનાર છે. એટલે આગળ લખ્યું છે કે દ્રષ્ટિ એટલે પ્રતિષ્ઠિત આત્મા અને દ્રષ્ટા એટલે મૂળ આત્મા. રાઈટ રાઈટ. ખાલી અહીંયા કન્ફ્યુઝન એટલે છે કે કોમા થઈને પાછું એક જાણનારો અને જોનારો બંને એક ના હોય, બંનેના એંગલ જુદા છે, બંનેના એંગલ છે. પેલા આત્મા ને પ્રતિષ્ઠિત આત્મા માટેની વાત છે, જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. યે જો ડિસ્ટન્સ હૈ વો સ્પેસ કી અવસ્થા હૈ ક્યા? મતલબ સમજા નહીં. મતલબ યે હૈ કે જૈસે ટાઈમ કી અવસ્થા જો હૈ વો ભૂતકાલ ભવિષ્યકાલ યા ઇતને મિનટ ઇતને સેકન્ડ હૈ વો ટાઈમ કી અવસ્થા હૈ, ઓર ડિસ્ટન્સ કી જો અવસ્થા હૈ ડિસ્ટન્સ સ્પેસ કી અવસ્થા હૈ 2 કિલોમીટર યા ઇતની હાઇટ ઇતની ગહેરાઈ યે સ્પેસ કી અવસ્થા હૈ ક્યા? ક્યા સ્પેસ કી ભી અવસ્થા હોતી હૈ? सब स्पेस तो है, स्पेस के अंदर सब अवस्था है. हाइट कहो, हाइट कहो, लंबाई चौड़ाई जो भी कहो, ये सब अवस्था है. और ये सब होता किसमें? स्पेस में होता है. तो स्पेस की जब स्पेस को जब मेजर करेंगे तो ये उसकी अवस्था होगी स्पेस की. जो भी दिखता है वो स्पेस, ये पूरी सृष्टि जो दिखती है वो स्पेस में ही है. All circumstances, पूरी पूरा ये 14 राज लोग स्पेस के अंदर ही है. इवन तो निगोद भी स्पेस के अंदर है और सिद्ध क्षेत्र भी स्पेस है. तीनों जगह स्पेस है. ठीक है. मेजरमेंट स्पेस के बाहर कुछ नहीं है. स्पेस के बाहर कुछ नहीं है. ठीक है. ओके जी. जय सच्चिदानंद. नहीं तो आपका आपका प्रश्न क्या था? पूरा पूरा होल यूनिवर्स जो है, जिसको हम मध्य लोक, जिसको हम कहते हैं कि लोक, पश्चिम, निगोद एंड सिद्ध क्षेत्र, जो मैंने 3 डिवीजन किया था समझने के लिए. हाँ जी, हाँ जी. तो तीनों डिवीजन में स्पेस तो चाहिए. विदाउट स्पेस तो काम कैसे करेंगे? नहीं, स्पेस तो चाहिए, लेकिन जो मेजरमेंट है, यानी जैसे कि एक कार जो है 10 किलोमीटर चली है
फ्रॉम वन पॉइंट टू दी अदर पॉइंट, तो ये स्थिति सहायक हुआ उसका किलोमीटर, मतलब है कि स्पीड तो किलो स्थिति हो गया, गति सहायक हो गया, और कितने किलोमीटर चला है वो स्पेस का अवस्था है क्या वो स्पेस की? हाँ हाँ, मतलब कहने का मतलब ये है कि जो डिस्टेंट है वो डिस्टेंट टाइम के साथ जुड़ा हुआ है। हाँ। आपकी गाड़ी यहाँ है वो भी स्थिति सहायक है, फिर 100 किलोमीटर बाद के भी जाएंगी वह स्थिति सहायक हो जाएगी, तो ये डिस्टेंट और टाइम दोनों का कॉम्बिनेशन है कर्म फल के अंदर। हाँ, लेकिन कोई जरूरी नहीं है कि टाइम साथ जुड़ा हुआ है। अगर मैं कहूँ टाइम के साथ ही जुड़ा हुआ है, नहीं, सभी अवस्था अपने अपने टाइम के साथ और प्लेस के साथ जुड़ी हुई है, वही प्लेस पे और वही समय पे होगा, हमारे समय पे नहीं होगा। जो भी होगा, टाइम प्लेस एवरीथिंग इज डिसाइडेड, लेंथ स्ट्रेंथ सब डिसाइडेड है। अच्छा, सभी कर्मों का। आपको जो चीज 12 बजे मिलने वाली है वो 11:55 को नहीं मिलेगी और 12:05 को भी नहीं मिलेगी, और जो जगह मिलेगी वो जगह भी फिक्स है। और कितने और समय के बाद मिलेगी? दूसरी बात, ये आपको जो चीज 12 बजे मिलने वाली है और आप अभी घर पे बैठे हैं, मगर वो चीज आपको 50 किलोमीटर के बाद मिलने वाली है, तो आप गाड़ी ड्राइव करोगे तब पहले तो आपको मालूम होता है कि 50 किलोमीटर जाने के लिए कम से कम 1.5 से 2 घंटा हो सकता है, डिपेंड ऑन ट्रैफिक। मगर कुदरत को 12 बजे उसी जगह के आपको देना है, तो आपकी जब कार ड्राइव करेंगी तो हर जगह आपको ग्रीन सिग्नल मिलेंगे, ट्रैफिक नहीं मिलेगा, और विद इन 1 आवर आप यू रीच देयर, वो भी संजोग कुदरत देंगे आपको, बिकॉज योर सफरिंग इज कनेक्टेड विद द टाइम एंड प्लेस। इट इज द एक्यूरेसी ऑफ द लॉ ऑफ नेचर। ठीक है, तो कर्म का साइंस इतना एक्यूरेट है, इसीलिए तो कहते हैं कि भीख और भय की जरूरत नहीं, एवरीथिंग इज डिसाइडेड। फिर क्यों टेंशन? और दूसरी बात यह है, सब कुछ शरीर और शरीर के साथ जुड़ी हुई सब कुछ चीज छोड़ के जाना है, फिर क्यों ओनरशिप? हाँ जी, मतलब व्यवहार से मालिकीपन रखो वो ठीक है बाय रिलेटिव व्यू पॉइंट, मगर विजन में तो नहीं रखो, क्योंकि छोड़ना तो सुनिश्चित है, इट इज मैटर ऑफ ओनली टाइम। बिल्कुल ठीक है, हाँ जी। तो विजन में मत रखो, विजन में राग द्वेष क्यों होता है? क्योंकि आपने विजन में रखा है, मेरा है मेरा है मेरा है, वो विजन में रखा है, और विजन से राग द्वेष होता है। मन वचन का आया तो कुदरती रचना है। बिल्कुल, तो ज्ञान दर्शन जो होता है, ज्ञान दर्शन के अंदर ओनरशिप डूअरशिप नहीं होनी चाहिए, उदय कर्म में भले हैं। बिल्कुल ठीक है। ठीक है जी, ओके ओके, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। प्रवीण चंद्र, जय सच्चिदानंद स्वामी जी, कोटि कोटि प्रणाम, जय सच्चिदानंद। हाँ, भरेलो माल नंबर 1, આપણો ડિસ્ચાર્જ પ્રતિશત માં થાય કે ભરેલો માલ એ આપણો ડિસ્ચાર્જ બધો જે હોય? હેલો, હા, બધો ડિસ્ચાર્જ ડિસ્ચાર્જ પ્રતિશત માં થાય ને? માલ ને ડિસ્ચાર્જ લેવાની ફાઇલ નંબર 1 નાની ફાઇલ, એમાં ડિસ્ચાર્જ કહેવાય, એ ડિસ્ચાર્જ માં 2 ભાગ, વાણી અને કાયા, એમાં સ્થૂળ કહેવાય અને મન બુદ્ધિ ચિત્ત અહંકાર એને સૂક્ષ્મ કહેવાય, અને આ સ્થૂળ અને સૂક્ષ્મ બંનેનું એક નામ ડિસ્ચાર્જ।
બાબર ભો મન વચન કાયા તૈણે નિશ્ચાર્જ બરોબર ઓકે ઓકે જય સચિદાનંદ ઓકે થેન્ક યુ જય સચિદાનંદ બેન ને પછી રાજુભાઈ યુકે હે જય સચિદાનંદ સ્વામીજી જય સચિદાનંદ જય સ્વામીજી વાદનો પ્રણામ સો સ્વામીજી બહુ જ સિમ્પલ બેઝિક છે આપણે દાદાના ચરણવિધમાં આપણે લખ્યું છે ને તે મને એક્ઝેક્ટ સમજવું હતું વર્ડ્સ નું કે કઈ પણ શંકા કુશંકા ના કરાય અપરાધ ના કરાય અંતરાયો ના કરાય વિરાધ ના આવતા ચાર નું મને આપનું એક્ઝેક્ટ સમજાવો ને સ્વામીજી હા પેલું એ શંકા કુશંકા ના કરાય સી આપણે શંકા કુશંકા કોને કહીએ છીએ પ્રકૃતિ શંકા કુશંકા કરે એને શંકા કુશંકા કહેવાતી નથી પણ પ્રકૃતિ સાથે તમે ભળી જાઓ તો તમે શંકા કુશંકા કરી કહેવાય બરોબર સ્વામીજી ખ્યાલ આવી ગયો પછી બીજો શબ્દ કયો છે બીજો શબ્દ અપરાધ અપરાધ મન વચન કાયા અપરાધ કરે એને ઉદય કર્મ કહેવાય મન વચન કાયા સાથે તમે ભળી જાવ તો એ તમે કર્યું કહેવાય હા પણ અપરાધ મીન્સ એની અપરાધનો મીનિંગ વિશે કહી છે એટલે કોઈ પણ પ્રકારનો વાણી વર્તનનો ગુનો વાણી વર્તનનો ગુનો ગુનો ક્રાઇમ ગુનો ઓકે ફા ઓકે ગુનો ઓકે સરસ સમજાયું ઓકે બરોબર પછી એ તમે ભળી જાવ તો તમારી જવાબદારી છે છૂટા રહો તો તમારી કોઈ જવાબદારી નહીં હા બરોબર અને અપૂર્ણિમાય કર્યું એટલે છૂટા આઈ મીન તો ભળી ગયા અને અંતરાયો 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 શબ્દ કોને લાગુ પડે આપણે સામાન્ય રીતે લોકો એવું માને છે કે આપણે જે વસ્તુ મેળવવા માંગતા હોય ને ના મળે એને આપણે અંતરાય શબ્દ કહીએ છીએ પણ ધીસ ઇઝ નોટ રાઈટ વર્ડ્સ એન્ડ ધીસ ઇઝ નોટ રાઈટ મીનિંગ ટુ અંતરાય શબ્દ એ કેવળ જ્ઞાન ને લાગુ પડે છે એ મન વચન કાયાના સંજોગોને લાગુ નથી પડતો મન વચન કાયાના ભોગવટામાં તો કર્મના ફળ લાગુ પડે છે કે કર્મ હશે તો ભેગું થશે અને કર્મમાં નહીં લખી લાયા હોય તો સંજોગ ભેગો નહીં થાય એને અંતરાય શબ્દ લાગુ નથી પડતો અંતરાય તો અંતરાય કોને લાગુ પડે કે તમારી પાસે તમે આત્મા છો તમારી પાસે અનંત શક્તિ છે તમારી પાસે અનંત જ્ઞાન છે અનંત સુખ છે અનંત દર્શન છે છતાંય અનુભવ થતો નથી એને અંતરાય કરે છે બાકી આ દુનિયાની વસ્તુ તમને મેળવવી છે નથી મળતી એ તો પાપ પુણ્યના ખેલ છે એને અંતરાય શબ્દ વાસ્તવમાં આધ્યાત્મિક પરિભાષામાં લાગુ પડતો નથી બરોબર સ્વામીજી તો અંતરાય આ તો જસ્ટ એઝ ઇઝ તો અંતરાયને આપણે જસ્ટ ટુ નો ધેટ એમાં કશું આપણે કરવાનું નથી અંતરાય કર્મ જે છે એ એનાથી જ આપણું આપણા બધા જ પ્રકારના કેવળ જ્ઞાન માટેના અંતરાયો ખુલ્લા થઈ જશે બરોબર બરોબર સરસ અને બાકી મન વચન કાયાથી આમ કરવાથી આમ થશે ને આમ કરવાથી આમ કરશે એ બધા પાપ પુણ્યના ખેલ છે એને કેવળ જ્ઞાનના અંતરાય સાથે કોઈ લેવા દેવા નથી બરોબર સમજી ક્લિયર થઈ ગયું બ્યુટીફુલ હવે વિરાધનાઓ વિરાધના એટલે શું કહેવાય આ ચારે ચાર ગુણો છે ને એ પ્રકૃતિના ગુણો છે આ પ્રકૃતિના ગુણો છે એ આત્માનું એક પણ વસ્તુ નથી અને આત્માને બાધક પણ નથી પણ પ્રકૃતિના ગુણો જે છે કે વિરાધના બોલ્યા ને હા વિરાધના એટલે શું છે કે કોઈ પણ વસ્તુમાં કોઈ પણ વસ્તુને ખોટી સાબિત કરવી અથવા તો અસ્તિત્વ છે એનો સ્વીકાર ન કરવો એને વિરાધના કહેવાય અસ્તિત્વનો તો સ્વીકાર કરો એનું અસ્તિત્વ છે દેવ પણ છે ને દાનવ પણ છે પણ એનું અસ્તિત્વ છે ચોર પણ છે ને સાવકાર પણ છે પણ અસ્તિત્વ છે અસ્તિત્વ એટલે શું સ્વામીજી એક્ઝિસ્ટન્સ ઇન ધીસ યુનિવર્સ ઓ એક્ઝિસ્ટન્સ બરોબર બરોબર બહુ સરસ તમે એને કઈ રીતે તમે એમ કહો છો કે આ ચોર છે
પણ ચોર નું એક્ઝિસ્ટન્સ તો છે ને હા વિથ ધ સોલ સોલ યા ધેટ્સ રાઈટ અને ચોર ચોરી કરે છે એ તો એનો રોલ છે કુદરતી રચના છે પણ તમે ચોર ની અંદર જે આત્મા છે એને તમે ચોર ગણો છો હા હા આત્મા થોડો ચોર છે ના એટલે દાદા ભગવાન શું કહેતા હતા કે આપણે કોઈ સારું કામ કરવા માટે નીકળીએ આપણે ઇન્ડિયામાં ઘરની બહાર અને સામે પેલું ગધેડું મળે તો લોકો પાછા આવે તે દાદા ભગવાન કહેતા હતા એટલે પાછો કેમ આવ્યો તો કે ગધેડું મળ્યું એટલે દાદા કે છે અલા તે ગધેડામાં શુદ્ધાત્મા ના જોયા એટલે પછી ગધેડામાં રહેલા ભગવાન શું કે છે કે આને એક વખત ગધેડાનું ચામડું આપજો કે છે બરોબર આ તો શુદ્ધાત્મા ને ગધેડું માને છે ગધેડું તો મોરું છે અંદર તો પરમાત્મા છે ને હા સ્વામીજી હવે જો આપણે કોઈના ગધેડામાં પણ શુદ્ધાત્મા જોઈએ તો આપ સુકન નડે ના નડે તો પછી પણ આપણે ગધેડાને ગધેડો જોયો એટલે આપ સુકન થાય આવું કે વ્યવહારમાં કહીએ છીએ પણ શુદ્ધાત્મા નથી જોયા એ આપ શુકન થયા આપણા હા બરોબર સરસ કુદરત શું કહે છે કે આ દુનિયામાં જેનું પણ અસ્તિત્વ છે આપણે કહીએ કે દેવો સારા ને દાનવો ખરાબ એ વ્યવહાર સત્ય છે સનાતન સત્યમાં બે નું અસ્તિત્વ છે એટલે દેવ દાનવ બધાને મારા નમસ્કાર 33 કરોડ દેવી દેવતાઓને મારા નમસ્કાર એમાં દેવ પણ આવી ગયા દાનવ આવી ગયા મારું કામ એના એક્ઝિસ્ટન્સ ને હું સ્વીકાર કરું છું બસ આખા બ્રહ્માંડ ના જીવ માત્ર ના રિયલ સ્વરૂપ નમસ્કાર કરું છું એટલે એના અસ્તિત્વ ને હું સ્વીકાર કરું છું બરોબર વી એક્સેપ્ટ ધ એક્ઝિસ્ટન્સ ઓફ એની લિવિંગ બીંગ ક્રિચર બરોબર નો મેટર વોટ ધ રોલ ઇઝ નો મેટર વોટ ધ રોલ ઇઝ કારણ કે અસ્તિત્વ તો છે ધેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ અને માટે દાદાએ કીધું અસ્તિત્વ છે અને સામે અહંકાર છે એટલે તમે આજે કોઈ પણ વ્યક્તિના અસ્તિત્વને બ્લેમ અને ક્લેમ કરશો તેનો આત્માની પણ આત્માની આધારે અજ્ઞાનતાથી ઉભો થયેલો અસ્તિત્વના ભાન વાળો જે અહંકાર છે એ અહંકાર તમારા ઉપર ભયંકર પ્રકારનું કર્મ બાંધશે દ્વેષ કરશે જેનો ભોગવટાના નિમિત્ત નેક્સ્ટ બર્થમાં તમે બનશો બહુ સરસ ફર્સ્ટ ક્લાસ જય સચિદાનંદ સ્વામીજી બહુ સરસ સમજાયો અંતરાયો સ્પેશિયલ કે આટલું બધું હું તો એમ કે બીજા અંતરાયો પણ આ બહુ સરસ સમજાયો ના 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 હા જય સચિદાનંદ ધર્મપ્રણામ સ્વામીજી જય સચિદાનંદ જય સચિદાનંદ રાજુભાઈ જય સચિદાનંદ પ્રભુ જય સચિદાનંદ પ્રભુ બોલો બોલો હવે અર્લિયર એક બે પોઈન્ટ આવી ગયા હવે આમાં પ્રકૃતિ પ્રસિદ્ધાત્મા અને શુદ્ધ આત્મા છે એની થોડીક વધારે ડિટેલમાં જાઉં તું યસ પ્લીઝ શુદ્ધ આત્મા છે એટલે તમારી સાથે વાતચીત કરી શકું છું કારણ કે એની હાજરી છે અને સાક્ષી છે એટલે હવે આ જે ગોઠવાણું છે એને ઉપયોગમાં લેવા માટે આ ક્વેશ્ચન છે અત્યારના વ્યવસ્થિત પ્રમાણે કુદરતી રચનામાં આપણો મારો તમારો આ ક્વેશ્ચન આન્સર ડિસ્કશન થઈ રહ્યું છે હવે થઈ રહ્યું છે એમાં મારે ગોઠવવું છે કે પ્રતિષ્ઠિત આત્મા કોણ છે ને જોનાર કોણ છે હું અત્યારે તમને જોઉં છું તો આંખેથી જ મને ઝૂમ ને ફોટા ને બધું દેખાય છે ઈ જોનાર કહેવાય બરાબર પછી ઈ જોયા પછી જે ડિસ્કશન ની આપ લે થાય છે એમાં જે એનાલાઇઝ કરીને જે મર્મ કાઢે છે ઈ પ્રતિષ્ઠિત આત્મા કહેવાય યા જુએ છે જાણે છે અનુભવે છે આ કોઈ એનાલાઇઝ કરે છે એ બધું મિકેનિકલ છે અને જે સાર કાઢે છે એબ્સ્ટ્રેક્ટ વિથ હિઝ ઓન જ્ઞાન દર્શન બરાબર they create the intention in any circumstances એ પ્રતિષ્ઠિત આત્માનો રોલ છે હવે ઈ જગ્યા છે આપણે થોડુંક વધારે ત્યાં ડિટેલમાં જઈએ ઈ એનાલાઇઝ કરે છે ત્યારે એને ફીલ થાય છે કે આ જે ભગોટો આવે છે કે ડિસ્કશન થાય છે ઈ એક તો પ્રકૃતિનો ભાગ છે એનો જે ભગોટો છે ઈ સામે
એનું જ્ઞાન શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શન ગોઠવે છે. પરમ વિનયમાં રહીને એ છૂટાપણું રાખીને નિષ્કામ ભાવે સંભાવે ચૂકતે કરવાની કોશિશમાં એનો દ્રષ્ટિ ચાલી રહી છે. એને પ્રતિષ્ઠિત આત્મા અને સંભાવે ચૂકતે કર્યું એ દશા કહેવાય. હા, એટલે કોઈ પણ અવસ્થામાં પ્રતિષ્ઠિત આત્માના પુરુષાર્થમાં જે બે ભાગ પડે છે, જ્ઞાન અને દર્શન. એ જ્ઞાન અને દર્શન નો ઉપયોગ જો પરફેક્ટ થયો, એ જ તમારો પુરુષાર્થ, એ તમારું ગેઇન, એ તમારું ડેવલપમેન્ટ, એ તમારું અજ્ઞાન નાશ થયું અને ફાઇલનો સંભાવ્ય નિકાલ થવો, એ તો રિઝલ્ટ, એ તો ઓટોમેટિક થઈ ગયું. તો આનો મર્મ છૂટે છે કે પ્રભુ જયારે ભગોટો આવે છે ત્યારે જે ભગોટો પ્રકૃતિ સહન કરીને એની સામે જે રિએક્શન ઉભું થાય છે, એ રિએક્શન જે ઉભું થાય છે, અવસ્થા ઉભી થાય છે, એમાંથી દૂધમાંથી પોરા કાઢે એમ એ એનું જ્ઞાન દર્શન ગોઠવે છે કે આ જે થયું એ પ્રકૃતિનો હિસાબ હતો, પણ હું આને લઈને શુદ્ધ આત્મા છું એટલે મારો હિસાબ આ નથી. હા, એટલે દૂધમાંથી પોરા ત્યારે નીકળે કે તમે મન વચન કાયાની અવસ્થાને કુદરતી રચના જોયા વગર એમાં ઊંડા ઉતરો તો. પણ આપણે ત્યાં નથી જતા. અને જો ઊંડા ના ઉતરો તો પોરા કેવી રીતે નીકળે? ના, પણ એનાલાઇઝ તો કરવું જ પડે ને. કારણ એનાલાઇઝ કરવું, ધેટ ઇઝ યોર જ્ઞાન એન્ડ દર્શન. હવે જ્ઞાન દર્શન તમારું ક્લિયર છે કે ભાઈ હું તો પોતે શુદ્ધાત્મા છું જ, ચેતન અવિનાશી અને અનંત જ્ઞાન વાળો હું શુદ્ધાત્મા છું, એમાં કોઈ કરેક્શન નથી કરવાનું. અચ્છા, દર્શન ની વાત આવે, એમાં કુદરતી રચના છે, કારણ કે મન વચન કાયા જન્મથી મોત સુધી એનો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર તેને કુદરત છે. પછી અવસ્થા રૂપે આપણું દર્શન તો બદલાવું ના જોઈએ. ઓકે, હવે એ ખ્યાલ આવી ગયો તમે કીધું જેમાં કે એનાલાઇઝ કરીને જે એમાંથી જ્ઞાન દર્શન શુદ્ધ કાઢે છે અને શુદ્ધ ચારિત્રમાં બેસીને જે સહી કરે છે ત્યાં આગળ દ્રષ્ટિ હોવી જોઈએ. હવે બીજો પોઈન્ટ હતો કે ગર્વ રસ કેવી રીતે આવે છે અને શું કરવા આવે છે ને એને કેવી રીતે એને એને સંભાવે ચૂકતે કરવું. ગર્વ રસ એટલે કોઈ પણ માણસ જે કઈ પણ પ્રાપ્ત કર્યું હોય પણ અપૂર્ણ છે. શું છે? અપૂર્ણ. અજ્ઞાની તરીકે પ્રાપ્ત કર્યું હોય, જ્ઞાની તરીકે પ્રાપ્ત કર્યું હોય કે વિજ્ઞાની તરીકે પ્રાપ્ત કર્યું હોય, પણ જ્યાં સુધી કેવળ દર્શન થયું નથી ત્યાં સુધી કોઈ પણ પ્રકારની બાહ્ય કે અભ્યંતર એટલે કે અંદરની કોઈ પણ અવસ્થાનું જો પોતે વેલ્યુ કરે કે મને તો ઘણું બધું મળી ગયું, તે ગર્વ રસ કહેવાય. અથવા તો જોઈએ છીએ ના, ગર્વ રસ નો મતલબ થાય કે મને જે મળ્યું છે એનો ગર્વ કરું છું. રાઈટ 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 બટ ઇટ ઇઝ નોટ અલ્ટિમેટ. સો ધ પર્સન ધે ફોલ ડાઉન આઈધર અજ્ઞાની હોય, જ્ઞાની હોય કે વિજ્ઞાની હોય. બરાબર છે, અપૂર્ણ છે તો પડવાના ચાન્સીસ છે, છે અને છે અને છે. ઓકે, એકચ્યુઅલી મારો પોઈન્ટ જે હતો એ ગર્વરસનો નહોતો, ત્યાં ખોટો શબ્દ થઈ ગયો. મનમાં જે ચિંતન થઈ જાય છે ઓટોમેટિકલી એ પોઈન્ટ હતો. શું કરવા થાય છે, કેમ થાય છે? ચિંતન મનન એ તમારા જ્ઞાન દર્શનનો સ્વભાવ છે. એ જ્ઞાન દર્શન તમારું જેવું હોય એવું ચિંતન મનન થાય. એ વખતે જ્ઞાન દર્શનમાં અજ્ઞાન હોય તો અજ્ઞાન જ્ઞાન દર્શનનું ચિંતન થાય, જ્ઞાન હોય તો જ્ઞાનનું જ્ઞાન દર્શનનું ચિંતન થાય અને વિજ્ઞાન હોય તો એનું ચિંતન થાય. તો ત્યારે જાગૃતિ ના હોય તો કર્મ પડી જાય એમાં? ઓફ કોર્સ. તો એનો મર્મ છૂટે છે કે સેકન્ડે એક એક વસ્તુમાં જાગૃતિ હોવી જ જોઈએ. સાવ એટલા માટે આપણે મેક્સિમમ જાગૃતિ રહે અને પાછી ઈઝીલી જાગૃતિ રહે. સાંભળજો બરાબર, મેક્સિમમ સંજોગોમાં જાગૃતિ રહે અને ઈઝીલી રહે એટલા માટે આપણે મન વચન કાયાને
આધ્યાત્મ વિજ્ઞાનમાં સબ્જેક્ટ બનાવ્યો નથી. બરાબર છે. જો એના સબ્જેક્ટ બનાવશો તો તમારે જાગૃતિ રાખવી દુષ્કર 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 છે. તો અત્યારે તમે અમને શુદ્ધ ચારિત્રમાં બેસાડ્યા છે અને ધીમે ધીમે કરીને સ્વભાવમાં આવી જાય એ પરિવર્તન થાય એ રસ્તે જઈ રહ્યા છે. હા, આપણે એટલું પ્રિસાઇઝ પરફેક્ટ અને સિમ્પલ કરી નાખ્યું છે કે તમારે મન વચન કાયા તમારા હોય કે બ્રહ્માંડની કોઈ પણ વ્યક્તિ ના હોય, એક જ સેન્સ કુદરતી રચના. તો એ જો સ્વભાવમાં હું પોતે કુદરતી રચનાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું. આ જ્ઞાન અને પેલું દર્શન પતી ગયું. નો ડિટેલિંગ, નો ઇન્વોલ્વિંગ, નો કરેક્શન, ધેટ્સ ઇટ. એટલે આ ઉપયોગનો જે પ્રોસેસ છે એ સ્વભાવમાં બેસાડવા માટે છે. હા, એટલે વારંવાર કહું છું કે ભલે ચૂકી જાય પાછું રીસેટ કરી નાખો. જ્ઞાન દર્શન પાછું ચૂકી જાય પાછું રીસેટ કરો. આપણે રીસેટ એ જ કરવું છે કે મન વચન કાયાની અવસ્થા અને પાંચ ઇન્દ્રિયોથી દેખાતી સમગ્ર સૃષ્ટિને કુદરતી રચના તરીકે જોવી છે. મેં કર્યું, આને કર્યું, તે કર્યું, મારું છે, તારું છે, તેવાનું છે, આ બધું દ્રષ્ટિમાં જોઈએ નહીં. કુદરતી રચના, ધેટ્સ ઇટ. એ જાગૃતિ હોય ત્યારે રહે છે, પણ તો જાગૃતિ વધારવી કેવી રીતે? એપ્લિકેશન પણ કર્યા રાખે છે તો પછી જાગૃતિ કઈ? ભલે ને કરીએ છું, કરીએ શું? ભૂલી થાકી જઈએ છે કે ભાઈ તને 100 વખત તો સમજાવ્યું, કેટલી વખત સમજાવવાનું એવું કહીએ છે? જિંદગીમાં સમજાય ઉપર જઈએ ત્યાં સુધી સમજવાનું ને સમજાવવાનું, સમજવાનું ને સમજાવવાનું, આ જીવન છે. એવું આગળ આ બહાર ની વાત છે, પેલી અંદર ની વાત, અંદર ની વાત છે. ઓકે પ્રભુ, આમાંથી ઉઘાડ ઘણો થાય છે. થેન્ક યુ. જય સચ્ચિદાનંદ પ્રભુ. જય સચ્ચિદાનંદ. શૈલેશભાઈ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામીજી પ્રણામ. જય સચ્ચિદાનંદ પ્રણામ. બોલો બોલો. હવે એક જે વિધાન છે કે આત્મા ચૈતન્ય ઘન સ્વરૂપ છે, તો આત્મા તો સૂક્ષ્મથી સૂક્ષ્મ છે, તો આ જે ઘન સ્વરૂપ જે કહેવાય છે એ કયા સંદર્ભમાં? ફેરથી બોલો તો. આત્મા, આત્મા ચૈતન્ય ઘન સ્વરૂપ છે. તમારો વિડીયો બંધ છે? ના, વિડીયો ચાલુ છે સ્વામીજી. ક્યાંથી બોલો છો? મહેસાણા. ઓકે ઓકે, સરસ સરસ, કઈ વાતો નહી. હા, હવે પૂછો પ્લીઝ, પ્લીઝ હવે પૂછો, ફરીથી પૂછો. આત્મા ચૈતન્ય ઘન સ્વરૂપ છે. ઓકે, હવે આત્મા તો સૂક્ષ્મ થી સૂક્ષ્મ છે, એટલે કે આત્મા પોતે ચૈતન્યતાથી ભરેલો છે, એમાં બીજું કશું એન્ટર થતું નથી. બરાબર. એટલે ચૈતન્ય ઘન, શું કીધું? ચૈતન્ય ઘન. એમાં બાકીના પાંચ તત્વો કે પાંચ તત્વોની કોઈ અવસ્થા એન્ટર થઈ શકતી નથી. બરાબર. એવો ચૈતન્યથી, હા, ઘન ઘન આખો ચૈતન્યથી ભરેલો છે, ચૈતન્ય ઘન સ્વરૂપ છે, અથવા તો એને વિજ્ઞાન ઘન સ્વરૂપ પણ કહેવાય છે. બરાબર. હવે બીજું છે સ્વામીજી કે આત્મામાં સુખ છે કે આત્મામાં સુખ આપવાનો સ્વભાવ છે? હા, આત્મામાં સુખ છે કે આત્મામાં સુખ આપવાનો સ્વભાવ છે? આત્મા પોતે સુખ વાળો છે અને તેથી પ્રકૃતિને બિલીફના સુખનો અનુભવ થઈ શકે છે. બરાબર. પણ જો આત્મા ના હોય તો બિલીફના સુખનો અનુભવ પણ પ્રકૃતિ કરી શકતી નથી. એટલે આત્મા તો જોઈએ જ. અજ્ઞાનના સુખનો, માન્યતાના સુખનો અનુભવ કરવો હોય તો આત્મા જોઈએ, અને સાચો સુખનો અનુભવ કરવો હોય તો આત્મા જોઈએ. જળમાં
સુખ દુઃખ ને અનુભવ કરવાની શક્તિ નથી. સમજાયું? હવે ત્રીજું છે, આપતાવાણીના બે ઉલ્લેખ છે, થોડા કોન્ટ્રાડિક્ટ મને લાગ્યા. પહેલા એમ કે છે કે ત્યાગે સો આગે, ત્યાગીઓ ત્યાગે છે તે અનેક ગણું થઈને આવે. દ્વેષથી તાગે ત્યાગેલું રાગથી ભોગવે, અને રાગથી ત્યાગેલું દ્વેષથી ભોગવે. બીજું સ્ટેટમેન્ટ છે કે પૂતગલની કરામત એવી છે કે તમે જે વસ્તુ તરસોડશો તે પછી ક્યારેય ભેગી ન થાય. આ ભાવમાં તો કદાચ મળે, પણ બીજા ભાવમાં ન મળે. આ જે વાક્યોનું સંદર્ભ સમજવો તો સમજાવું વાંધો નહીં. અમારે તો આ વિજ્ઞાનમાં આ જ બાકી રહ્યું છે, કોઈ ગીતા સમજાવવાનું કે કોઈ રામાયણ કે કોઈ મહાભારત કે કોઈ વેદાંત કે કોઈ જૈન આગમ કે, પણ આ કોઈ એમ નથી કહેતું કે મને આધ્યાત્મ વિજ્ઞાન સમજાવો. હું વિજ્ઞાની છું પણ વિજ્ઞાન જોયતું નથી. ચોપડીનું જ્ઞાન સમજાવો કે છે, કઈ વાંધો નહીં, સમજાવું છું. ચાલો, પહેલી વસ્તુ એ કે તમે બે પ્રકારની વાત કીધી કે ત્યાગે સો આગે, બરાબર છે. કોઈ પણ વ્યક્તિ પોતાને પુણ્યને આધારે પ્રાપ્ત થયેલી વસ્તુ, બંગલા, મોટર, ગાડી, પરિવાર, સુખ, સાહેબી, સંપત્તિ, એ પોતે સ્વેચ્છાએ ત્યાગ કરે તો કુદરત એને ક્રેડિટ આપે છે, જેનું ફળ એને આગળ મળશે. જેમ મેં મારી સંપત્તિનું દાન કરું તો મને પુણ્ય મળે કે ના મળે? મળે. એ મારી સંપત્તિનો મેં ત્યાગ કરી નાખ્યો, માલિકી ભાવ ખલાસ કરી નાખ્યો, અને હું સંન્યાસી થઈ ગયો, તો મિલકત તો મારી જ હતી ને, પણ મેં સ્વેચ્છાએ ત્યાગ કર્યો. કેવો કર્યો છે? સ્વેચ્છાથી. જે હું દાન આપું છું તે પણ સ્વેચ્છાએ આપું છું ને, એમ વસ્તુનો ત્યાગ પણ કરું છું સ્વેચ્છાએ. એટલે ત્યાગે સો આગે, એટલે આજે ત્યાગ કર્યો છે એ આગળ મને કુદરત પછી આપશે, એની ક્રેડિટ આપશે અત્યારે, અને પછી એનું રિઝલ્ટ આપશે. ત્યાગે સો આગે, સમજી ગયા? રાઈટ. હવે આગળ બીજું છે, તમે જેને તરછોડો છો એ આગળ તમને ભેગું નહીં થાય. તારે કુદરત શું કહે છે કે તરછોડ થી આ દુનિયામાં બંધાય છે અંતરાય કર્મ. બરાબર. તમે કોઈ પણ વસ્તુને તરછોડો તો તમને ભેગું નહીં થાય. સમજાય છે? તરછોડવાનો મતલબ થાય એને હેટ હેટ કરવું, દ્વેષ કરવો, એવું તરછોડાય નહીં. દરેક વસ્તુનું અસ્તિત્વ છે, દરેક વસ્તુનું અસ્તિત્વ છે, અને એ અસ્તિત્વને તરછોડાય નહીં આપણાથી. સમજાય છે? તરછોડવું એટલે ધિક્કારવું કહેવાય. શું કહેવાય? અને ત્યાગ કરવો એટલે ધિક્કારવું ના કહેવાય, સમજપૂર્વક છોડવું. હા, સ્વેચ્છાથી, અને પેલું દ્વેષ ભાવ છે. સમજાય? હવે સમજી ગયા. સમજાય ગયું. ગાડી પાટા ઉપર આવી કે ના આવી? હા, શ્રી કૃષ્ણ સ્વામી જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. સ્વામીજી, તમે તો બધું જે અમે પૂછી બધું આધ્યાત્મિક રીતે જ સમજાવો છો, એટલે તો આ બુક નોલેજ એવરીથિંગ ઇઝ આધ્યાત્મિક ફોર અસ. એ તો બરાબર છે, પણ લોકો કહે છે કે હવે અમને આપતાવાણીનું સમજાવો, ગીતાનું સમજાવો. ધેટ્સ વોટ એક્ઝેક્ટલી આઈ એમ ટેલિંગ યુ, કે એ બધું તમે એમને એનો સનાતન શું છે એની પાછળ એ સમજાવો છો, એટલે જો તમે પૂછીએ ને. ના ના ના, બરાબર છે. એટલે હું શું કહું, મને એમાં લખ્યું છે એનો મીનિંગ ના પૂછવું, પણ એમાં સનાતન સત્ય શું છે એવું પૂછવું, તો હું કહીશ. ઓ, એવી રીતે. હા, એનું સત્ય શું છે, બરાબર. હા, તમે એનો મીનિંગ પૂછો એટલે હું ચોપડી સમજાવું છું, એવું થઈ જાય છે. અચ્છા અચ્છા, પણ તો આઈ થિંક કે મહાત્માઓ એવી રીતે જ એનો અર્થ લે છે કે એમાં એક્ચ્યુઅલ ટ્રુથ શું છે એ જ એ લોકો જાણવું હોય છે. હા, ટ્રુથ એટલે સનાતન સત્ય. બરાબર છે, બરાબર છે. બસ હવે આપણે પૂરું કરીએ, કોઈ છે નહીં સ્વામીજી. ઓકે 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 ઓકે. સમય થઈ પણ ગયો છે. કોઈનો પ્રશ્ન હોય તો લઈ લો છે કોઈનો. એટલે છે ની. જય સચિદાનંદ સ્વામીજી. આ છે ને દાદા ભગવાન નું 2720 આપ્ત સૂત્ર છે, જે વાંચું છું, એ આપ સમજાવશો. ઓકે. ડિસ્ચાર્જ વખતે કરતા જુદો પડે છે ને ચાર્જ વખતે કરતા જુદો છે, એ આ જગત ને સી રીતે સમજાય? આ વિતરાગોની બહુ ઝીણી વાતો છે.
એ સમજાવશો. હવે આપણા આપણા સાયન્ટિસ્ટો માટે આ વાત જીની વાત છે ને, આપણા માટે સહેલી થઈ ગઈ છે. કારણ કે ચાર્જ વખતે જે અહંકાર શબ્દ બોલ્યા ને, અહંકાર ના, ડિસ્ચાર્જ વખતે કરતા જુદો પડે છે ને ચાર્જ વખતે કરતા જુદો છે. સમજી ગયો. એટલે ચાર્જ વખતે કરતા તું છે, ડિસ્ચાર્જ વખતે કરતા કુદરત છે. આ લોકોને સમજાતું નથી ને, માટે તો પ્રકૃતિ સુધારવા જાય છે. ના સમજાયું? ફરીથી. ચાર્જ વખતે તું કરતા છું અને ડિસ્ચાર્જ વખતે કુદરત કરતા છે, તારું કઈ નહીં ચાલે. બરાબર. ઓકે. અને આખું જગત ડિસ્ચાર્જ માં પ્રકૃતિને સુધારવા ને બદલવા જાય છે, માટે ફેલ જાય છે. બંનેના કરતા જુદા છે. ભાઈ ચાર્જ તારી પાસે છે પણ ડિસ્ચાર્જ તારી પાસે નથી, કુદરત પાસે છે. હું કામ ફેરવવા પ્રયત્ન કરે છે. માટે કીધું કે જે બન્યું તેને ન્યાય માન, જે બન્યું તેને કુદરતી રત્ન માન, અથવા જે બન્યું તેને વ્યવસ્થિત કે. એમાં નવું વ્યવસ્થિત કોળીશ નહીં. બરાબર. સમજાઈ ગયું સ્વામી. એક શબ્દમાં સમજાવી દીધું. અમે માનતી હતી કરતા જુદો પડે છે ને જુદો છે એટલે. જય સચિદાનંદ. ઓકે ઓકે. જય સચિદાનંદ. રેખા બેન. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. ચલાવનાર નથી જગત, ચલાવનાર જે વ્યક્તિ જેવું એમ કે કુદરત માં એક જ એવું એને વ્યક્તિગત, એટલે મારે થોડું જાણવું છે એમાં શું. વ્યવસ્થિત શક્તિ અને કુદરત જે કહીએ છે ને આપણે, એ કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના, આ ત્રણ વસ્તુનું એક નામ વ્યવસ્થિત શક્તિ. આખો એટલે કુદરતનો એક ભાગ છે. હા, કુદરતનો ભાગ એટલે કઈ રીતે કહેવાય કે જયારે કોઈ અવસ્થા બને ને તો આપણે કહેતા કે આ વ્યવસ્થિત છે, એ કુદરતનો ભાગ છે. આપણે કોઈ અવસ્થા બને, માનો કે મારા મારી થઈ ગયું, તો આપણે શું કહીએ છીએ કે આ વ્યવસ્થિત છે, એટલે કુદરતનો જ ભાગ થયો ને. અવસ્થા માત્ર કુદરતી રચના છે, તો ભાગ કોનો થયો? કુદરતનો. કુદરતનો થયો, પણ એને તમારે કઈ જોવાનું? તો કે વ્યવસ્થિત. તો રાગ દ્વેષ ના થાય. વ્યવસ્થિત ના જુઓ, એને કરતા જુઓ. હું મેં કર્યું કે માનશો, એને કર્યું માનશો, તો પછી રાગ દ્વેષ થશે. અને વ્યવસ્થિત જોશો તો નહીં થાય. દાદા ભગવાને કીધું કે વ્યવસ્થિત તરીકે જુઓ, પણ છે કુદરતનું. વ્યવસ્થિત જુઓ તોય કુદરતનું છે, અને કુદરતી રચના જુઓ તોય કુદરતનું છે. બરાબર. ખાલી કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના એ આ જગતનું એક્ઝેક્ટ ફોર્મ છે કે જે તીર્થંકરો ને કેવળ જ્ઞાનીઓને ને મુક્ત પુરુષોને બધાને સમજાયું હતું. વ્યવસ્થિત શક્તિ જે શબ્દ છે એ દાદા ભગવાનની શોધખોળ છે, એ પરંપરાગત શબ્દ નથી. કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના એ તો અનાદિનો શબ્દ છે. સી, હિન્દુ હોય, મુસલમાન, ખ્રિશ્ચન હોય, ઇન્ડિયન હોય કે વેસ્ટર્ન કન્ટ્રી વાળા હોય, everyone they speak as a nature and natural. Yes ke no? Yes. Foreigners bhi nature and natural to bole, Indian bhi bole, foreigners se bole. Barabar. Kaan ke kudrat to badhan manya kare ne, je bhi samjhay je manya to kare ne. Gamme te hachi vat chhe. Badha sakare. Etle kudrat, kudrati kanun ane kudrati ratna je apde mukyu, e enu specific form mukyu detail ma loko samji sake etla mate. કે કુદરત એટલે છ સનાતન તત્વો, કુદરતી કાનૂન એટલે કે જીવ માત્રને એક જ સરખો લાગતો કાનૂન, અને કુદરતી રચના એટલે આ મન, વચન, કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિની બધી અવસ્થા એ કુદરતી રચના છે. આ ત્રણ વસ્તુનું, આ ત્રણ વસ્તુ જે છે એના ઉપર આધ્યાત્મ વિજ્ઞાન ટકેલું છે.
અને આ જોતા આવડે, આ જોતા આવડે તો જ કેવળ દર્શન ભી થશે અને કેવળ જ્ઞાન ભી થશે. આ જ પ્રોસેસ છે, બીજી કોઈ પ્રોસેસ નહીં. એડિશનલ જરૂર નથી, ફક્ત ઉદય કર્મ બસ જે હોય તે. હા, એ તો તમે કીધું ને કે પેલું બે પ્રકાર એ છે કે ભાઈ તમે કશો પણ ભાવ ના કરો અને ભાવ વ્યક્તિ તરીકે કરીને મૂકો ને એનું જે હોય તે હોય એમ. મતલબ કે તમે આ બાજુ આત્મા છો અને આ પાંચ તત્વ આ બાજુ કુદરત, એટલે પછી કશું જ નથી રહેતું. એને તત્વ સ્વરૂપ રહેતું જ નથી પછી. હા, આખું એક જ છે બરાબર. ના, એક તત્વ વત્તા પાંચ તત્વ નું એક નામ એટલે કુદરત. એ જ આવી જાય એટલે આખું દ્રષ્ટિ જો એવી રીતે સેટ થઈ જાય એટલે પતી ગયું. અને એમાં જ એનું બીજું નામ કહીએ તો જ્ઞાન, શુદ્ધ જ્ઞાન, શુદ્ધ દર્શન. શુદ્ધ દર્શન બરાબર. કન્ટિન્યુઅસ પેલા સ્ટેજમાં વચ્ચે રહીને આજ આજ કર્યા કરવાનું છે. બેનું જ પોતાની દ્રષ્ટિ કેચ્યા કરવાની છે. એટલે આપણે અધ્યાત્મ વિજ્ઞાનમાં મન વચન કાયા, આપણા કે દુનિયાની કોઈ પણ વ્યક્તિના મન વચન કાયા એ સબ્જેક્ટ રહ્યો નહીં. સુધારવાનું, બદલવાનું, બગાડવાનું, સારું કરવાનું, ખરાબ કરવાનું કોઈ સબ્જેક્ટ જ ના રહ્યો. જે હું સ્વરૂ છું એ જ મારું પાકું થયા કરે. મતલબ ટૂંકમાં સ્વામીજી તમારી દરેક વાતે જે કઈ પ્રશ્નો કરવામાં આવે છે ને એનો તમે જે સરસ છેલ્લે તમે એ જગ્યા પર લાવીને બેસાડી દો છે ને એ રિયલી બહુ જબરજસ્ત કળા છે. આમ ગમે તે કોઈ ગમે તે ખૂણામાંથી પ્રશ્ન પૂછે પણ તમારું આ અહીંયા જ્ઞાન દર્શન આવીને જ આવી જાય છે. રિયલી વેરી નાઇસ. તમારા બધાના ભાવ છે એનું બધું ફળ છે. તમારી ધારદાર વાણી છે ને એવી અસર થઈ જાય કે બધું જ્ઞાન તોડી નાખે છે. હું સ્વામીજી અજ્ઞાન ખૂબ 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 તમારું તમારા જેવું જ્ઞાન દર્શન અમને થાય ને અમે આ કામ કાઢી લે આ દેહે બસ એવી કૃપા કરુણા કરજો. એવું અમને શક્તિ આપજો બરાબર. જય સચિદાન. મારું તો ભાવ જ છે કે તમે બધા પણ મારા જેવા જ પાવરફુલ સાયન્ટિસ્ટ બનો અને હજારો લોકોને આ વિજ્ઞાન પહોંચાડો તમારી ભાષામાં. આ તો મારો ભાવ છે. સ્વામીજી હું અંજાર કચ્છ થી બોલું છું. બોલો બોલો સાહેબ. સ્વામીજી હમણાં આપ જે સમજણ આપી રહ્યા હતા કે ત્યાગે સો આગે, એમાં આપે જણાવ્યું કે આપણી ઈચ્છા શક્તિ થી આપણે જે ત્યાગ કરીએ છીએ એ આપણને આગળ કામ આવે. આપણી પ્રકૃતિ તો કુદરતી કાનૂન પ્રમાણે ચાલે છે, એમાં તો આપણે કઈ કરી નથી શકવાના. આ ભાવમાં આપણે તો આપણી ઈચ્છા શક્તિ પ્રમાણે કઈ કરી નથી શકવાના, ફક્ત ભાવ જ કરી શકશું. પછી બોલો તો એ કઈ રીતે કહી શકાય કે ઈચ્છા શક્તિ પ્રમાણે આપણે ત્યાગ કર્યો. ઈચ્છા શક્તિ પ્રમાણે ત્યાગ કર્યો એટલે સમજણ ના પડી. આપણે સમજાવ્યું એ તો અજ્ઞાની માટે છે, વિજ્ઞાની માટે નથી. હા, ઓકે. લાકડી માકડું બેહાડ દીધું પાછું. હા, નહીં નહીં, એટલે એમાંથી અજ્ઞાની માણસ પોતે ત્યાગ કરે તો કુદરત એને આગળ ફળ આપે કે મેં ત્યાગ્યું તો કુદરત ફળ આપે. બરાબર. એટલે વિજ્ઞાનીને ફળ હોય ને, વિજ્ઞાની તો મોક્ષે જવાનું છે, એને ક્યાં ફળ જોઈએ છે. હા હા, બરાબર બરાબર. આ તો અજ્ઞાની માટે. અજ્ઞાની હોય ને, અજ્ઞાની એટલે કે હું જ કરું છું, હું જ ચલાવું છું, હું જ ભોગવું છું, એના માટેની વાત છે. બરાબર. વિજ્ઞાનમાં તો ના હોય, વિજ્ઞાનમાં ના હોય. હા બરાબર. જય સચિદાનંદ સ્વામી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. બસ હવે પ્રાર્થના સ્વામીજી. ઓકે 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 ઓકે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા એ કરીને
અજાગૃતિ એ કરીને દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું, તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ.